ओम नमो भगवते वासुदेवाय। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्तिवेदांत स्वामिनी इति नामिनी। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात्य देशातारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री गदाधरा श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। श्रीला प्रभुपाद की जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माताजी। धन्यवाद माताजी। हरे कृष्ण, जय श्री कृष्ण सर्वेने। तो ચાલો આપણે આજે શ્રીમદ ભગવદ ગીતાનો છેલ્લો અધ્યાય નંબર 18 શરૂ કરીએ, જેનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ ઉપસંહાર, એટલે કે સંન્યાસની સિદ્ધિ. આપ સૌને સૌપ્રથમ અભિનંદન. આપણે આ યાત્રા, આપણો જે યજ્ઞ હતો પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ આપણે. અને આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી આપણને આખી 17 અધ્યાય સુધી જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન આપ્યું અને બધી જે સમજણ આપી, જે આપણને બધું દાખલા અને કમ્પેરિઝન સાથે સમજાવ્યું, અને એ બધું એક સારાંશ રૂપે આ અધ્યાયમાં ફરીથી કહેશે. સૌપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના પ્રશ્ન દ્વારા કર્મ, સંન્યાસ અને ત્યાગ વિશેની વ્યાખ્યા આપશે. ત્યાર પછી કર્મને જ આગળ ચલાવતા ભગવાન શ્રી કૃષ્ણ જેમ 17મા અધ્યાયમાં શ્રદ્ધાત્રય વિભાગ યોગમાં બધા ચીજને યજ્ઞ, તપ, દાન બધાને અને આપણે ખાવાનું પદ્ધતિ બધાને 3 ચીજમાં ડિવાઈડ કરી, સતોગુણ, રજોગુણ, તમોગુણ. એવી રીતે જ ભગવાન શ્રી કૃષ્ણ કર્મ, કર્તા, જ્ઞાન, જ્ઞેય, ધૃતિ, બુદ્ધિ એ બધી ચીજને ભગવાન શ્રી કૃષ્ણ સુખ એ બધા ચીજને અલગ અલગ 3 ભાગમાં ડિવાઈડ કરશે. હવે એ સમજાવતા ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને આત્મજ્ઞાન ઉપર લઈ જશે, અને આત્મજ્ઞાન ઉપરથી પછી ઓર આપણને ઉચ્ચતર વિભાગ ઉપર, એટલે કે આપણને પરમાત્માના જ્ઞાન ઉપર લઈ જશે. અને એકવાર પછી પરમાત્મા જ્ઞાન ઉપર લઈ ગયા પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તિ વિશે કહેશે, અને ભક્તિ વિશે કીધા પછી ભગવાન શ્રી કૃષ્ણ બધું આખું જ્ઞાન સંપૂર્ણ કરશે અને અર્જુનને કહેશે કે મેં તને આ સૌથી સિક્રેટ નોલેજ હતું, ગુહ્યતમ જ્ઞાન હતું, એ મેં તને કીધું. હવે તું આનું વિશ્લેષણ કર અને તારે જેમ કરવું હોય એ પ્રમાણે કર. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં આખા 17 અધ્યાયમાં ફરીથી એકવાર સરસ રીતે પોતાના પ્રમાણે સારાંશ રૂપે આપણને સમજાવે છે. તો આપણે આ રીતે જઈએ. આમાં જેમ સ્ટાર્ટિંગમાં ફ્લાઇટ આપણે રનવે ઉપર દોડતું હોય ને, એમ ભગવાન શ્રી કૃષ્ણ રનવે ઉપર દોડાવે છે, જેમાં કર્મ, પછી આપણને એની ગતિ, એની બધું આપણને ચીજ સમજાવે છે. પછી ટેક ઓફ સ્ટેજમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આત્માનું જ્ઞાન આપે છે, અને ટેક ઓફ કરી લીધા પછી ભગવાન શ્રી કૃષ્ણ જેમ આપણને ઓર હાઈટ ગેઇન કરીએ ફ્લાઇટ, એવી રીતે પરમાત્માનું જ્ઞાન આપે છે. અને પરમાત્માના જ્ઞાન આપણને આપી લીધા પછી જ્યારે ફ્લાઇટ એકદમ હાઈટ ઉપર પહોંચી ગઈ હોય, આરામથી સરસ રીતે ક્રૂઝ થતું હોય ફ્લાઇટ, ત્યારે ભક્તિનું નિરૂપણ કરે છે. અને ભક્તિનું નિરૂપણ કર્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એ રીતે બધું સમરાઇઝ કરીને કહે છે. તો આપણે પણ ચાલો હવે એ જ રીતે આપણે આપણી જર્ની શરૂઆત કરીએ. આપણે છેલ્લો અધ્યાયમાં જઈએ છીએ, અને આપણે જેમ આપણે જર્નીમાં આપણે આગળ વધીએ એ રીતે આપણે એને સંપૂર્ણ રીતે આપણે કમ્પ્લીટ કરીએ. તો સૌ પ્રથમ અર્જુન પ્રથમ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે. અર્જુને કહ્યું, હે મહાભાવ, હું સંન્યાસ ત્યાગનો ઉદ્દેશ્ય જાણવા ઈચ્છું છું. એટલે કે માણસ શું કામે સંન્યાસ કરી લે છે, અથવા તો શું કામે બધી ચીજોનો પરિત્યાગ કરે છે. અને હે કેશુની નંદન, હે ઋષિકેશ, ત્યાગમય જીવન સંન્યાસ આશ્રમ વિશે પણ જાણવા માંગુ છું.
એટલે કે જેણે આવી રીતે બધી ચીજોનો ભૌતિક ચીજોનો સર્વ ત્યાગ કરી દીધો હોય અને છોડી દીધો હોય, બધી ઇન્દ્રિયોને પોતાના ઉપર વશમાં કરી લીધી હોય અને એ રીતે સરસ મજાનું જીવન જીવતા હોય, ભક્તિમય જીવન જીવતા હોય. એટલે ભગવાન અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે જેણે આવી રીતે ત્યાગ કરેલો હોય, પહેલા મને ત્યાગ વિશે સમજાવો કે માણસ શું કામ કરે છે અને પછી કરી લીધા પછી કેવી રીતે એનું જીવન જીવે છે, અથવા તો એની જીવન જીવવાની પ્રણાલી કેવી હોય છે એ વિશે હું જાણવા ઈચ્છું છું. એટલે આ ટાઈપનો સવાલ અર્જુન ત્રીજી વાર પૂછે છે. પેલા ત્રીજા અધ્યાયના બિગિનિંગમાં પૂછે છે, પછી 5મા અધ્યાયના બિગિનિંગમાં પૂછે છે અને આ 18મા અધ્યાયમાં પૂછે છે. ત્રણેયના પ્રશ્નોનો આપણે મોરલેસ ભાવાર્થ થોડો ઘણો સેમ છે, મળતો જુલતો આવે છે, શબ્દો ડેફિનેટલી અલગ અલગ છે અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણને પૂછીને હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જોઈએ એનો શું જવાબ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં જવાબ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, ભૌતિક ઈચ્છા આધારિત કાર્યોનો પરિત્યાગ વિદ્વાનો સંન્યાસ કહે છે. હવે આમાં શું છે, ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો મંતવ્ય જણાવ્યા પહેલા જે એ ટાઈમમાં જે બધા અલગ અલગ મંતવ્યોને બધા પ્રચલિત હતા, જે પોતપોતાના ધારણા પ્રમાણે બધાને સમજાવતા હતા, એ બધું બી થોડું ઘણું આપણને આછું જાણકારી આપે છે કે આવા બધા મંતવ્યો એ ટાઈમમાં બી પ્રચલિત હતા. એવું નથી કે આજની તારીખમાં જ છે, ત્યારે પણ એવા બધા મંતવ્યો અને બધા પોતપોતાના ઈચ્છા પ્રમાણે પોતપોતાની ડેફિનેશન ને બધું ચલાવતા હતા. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સૌ પ્રથમ કહે છે કે ભૌતિક ઈચ્છા આધારિત કાર્યોનો પરિત્યાગ વિદ્વાનો સંન્યાસ કહે છે. એટલે કે આ ભૌતિક દુનિયાની જે કાંઈ પણ છે એના રિલેટેડ આપણે આપણી ઈચ્છાઓ એનાથી ડિપેન્ડન્ટ જે આપણે કાર્યો હોય એ બધા કાર્યો આપણે છોડી દઈએ, એટલે કે એને થઈ ગયું નામ સંન્યાસ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ઘણા લોકો એમ માને છે. એટલે કે બધી જે મટીરિયલ વર્લ્ડની જે આપણે ઇન્દ્રિય સુખ માટે કહીએ કે શરીર સુખ માટે જે કરીએ, એના માટે જે આપણે કાર્યો કરવાની જરૂરત પડે એનો આપણે પરિત્યાગ કરી દઈએ, એટલે થઈ ગયા આપણે સંન્યાસી. આ રીતે વિદ્વાનો કહે છે. પછી કહે છે કે સર્વ કર્મોનો ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. ભગવાન શ્રી કૃષ્ણ બીજો કેટલા સરસ સરસ ડિફરન્ટ વર્ડ વાપરે છે. પહેલાના લોકોને કહે છે વિદ્વાનો, એટલે કે વિદ્વાનો એટલે સો કોલ્ડ વિદ્વાન છે, પોતાની જાતને પંડિત માને છે, પોતાની જાતને થોડું ઘણું જ્ઞાન મેળવેલું છે એટલે વિદ્વાન માને છે. અને એ લોકો કહે છે એવી ભૌતિક દુનિયાના રિલેટેડ જે બધી ઈચ્છા હોય ખતમ કરી નાખો, એના રિલેટેડ જેટલા કર્મો હોય એના બધાને ખતમ કરી નાખો એટલે તમે થઈ ગયા સંન્યાસી. પણ જે બૌદ્ધિક માણસો છે, જે સાચા બુદ્ધિશાળી માણસો છે, આપણે એક એક્ઝામ્પલ લીધો હતો, આપણે જયારે કે ભાઈ બુદ્ધિ અને જ્ઞાનમાં એવી રીતે ફરક શું, એક આપણે શાહી પેનનો એક્ઝામ્પલ લીધો હતો કે જ્યાં સુધી બધામાં આપણે બ્રેઇન ને હોય પણ એમાં જ્યાં સુધી જેમ કે ઇન્ડી પેનમાં આપણે શાહી ન ભરીએ ત્યાં સુધી લખાય નહીં, એવી રીતે જ્યાં સુધી આપણે બ્રેઇનમાં એ ટાઈપની બુદ્ધિ ન આવે ત્યાં સુધી આપણે બુદ્ધિમાન ન ગણાઈએ, ખાલી બ્રેઇન હોય એવી રીતે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સર્વ કર્મોનો ફળ ત્યાગ, એટલે કે કર્મ ફળ ત્યાગ કરવાનો છે, નહીં કે કર્મ ત્યાગ કરવાનો છે, એને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. હવે એનો ડિફરન્સ આપણે સમજી લીધો. હજી ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે આ એ લોકોનો મંતવ્ય છે કે એક વિદ્વાનોનો અને એક બુદ્ધિશાળીનો. હવે ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. કેટલાક વિદ્વાનો માને છે કે સર્વ પ્રકારના સકામ કર્મોને દોષપૂર્ણ ગણી ત્યાજવા જોઈએ. એટલે કે જે કાંઈ પણ બધા કર્મો છે એ બધામાં કંઈક ને કંઈક દોષ તો છે જ. હવે ભૌતિક દુનિયામાં રહીએ એટલે ડેફિનેટલી આપણે જાણતા અજાણતા કંઈક ને કંઈક બધું જે કામ કરતા હોઈએ એની સાથે સાથે એવા દોષ આપણાથી થઈ જતા હોય. એટલે એ લોકો કહે છે કે ભાઈ કેટલાક વિદ્વાનો એમ કહે છે કે બધા કામોમાં દોષ છે જ, એટલે કે બધાને છોડી દેવાના. અને અન્ય વિદ્વાનો માને છે કે યજ્ઞ, દાન અને તપસ્યાના કર્મો કદાપી ત્યજવા ન જોઈએ. હવે બીજા પાછા એવા વિદ્વાનોનો મત શું છે કે ભાઈ યજ્ઞ, દાન અને તપ એને ક્યારેય છોડવા ન જોઈએ. એટલે કે આપણને ડિફરન્ટ ચાર ટાઈપના મંતવ્ય ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવ્યા. હવે જઈને ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું મંતવ્ય કહેશે આપણને. 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યજ્ઞ, દાન તથા તપસ્યાના કર્મો કદાપી ત્યાગ કરવો ન જોઈએ, તે અવશ્ય સંપન્ન કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. હવે આ ભગવાન શ્રી કૃષ્ણનો પોતાનો મંતવ્ય છે. આગળના શ્લોકમાં એ ઓર સરસ રીતે ક્લેરિફાઈ કરશે. એટલે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ડેફિનેટલી યજ્ઞ, દાન અને તપ જે આપણે 17મા અધ્યાયમાં સરસ રીતે જાણી ગયા એ પ્રમાણે કે ભાઈ એનો ક્યારેય પરિત્યાગ કરવો ન જોઈએ, એ અવશ્ય સંપન્ન કરવા જ જોઈએ. યજ્ઞ આપણે જોયો, પછી દાન આપણે જોયું અને તપમાં બી આપણે 3 પ્રકારનું જોયું કે ભાઈ શરીરનું તપ, વાણીનું તપ અને મનનું તપ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ ચીજ ક્યારેય છોડવી ન જોઈએ, એ હંમેશા કરવા જોઈએ. અને ફરી વાર તો પાછું પોતાનું આગળ વર્ણવતા કહે છે કે ભાઈ મહાત્મા લોકોએ પણ આ બધા ટાઈપના યજ્ઞ, દાન અને તપ કરીને શુદ્ધતા પ્રાપ્ત કરેલી છે. એટલે એ લોકોને પણ આ બધું કરીને જ ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થઈ છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 6ઠ્ઠા શ્લોકમાં કહે છે
આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ક્લિયર કરી દે છે કે આ બધા કર્મો કરવા જોઈએ તો જરૂરી છે, પણ સાથે સાથે એમાં કર્મફળનો ત્યાગ કરવાનો છે. એટલે કે કર્મફળની કોઈ જાતની આસક્તિ રાખીને એ કરવાના નથી. એ પ્રથાપુત્ર આને કર્તવ્ય સમજીને કરવા જોઈએ, એટલે કે એઝ અ મેટર ઓફ ડ્યુટી કરીને કે મારે કરવાનું છે એટલે કરવાનું છે. કર્મફળની કોઈ આશા નહીં રાખવાની અથવા ઈચ્છા બી નહીં રાખવાની. અને આ જ મારો અંતિમ મત છે. એટલે કે જસ્ટ લાઈક આપણે સુપ્રીમ કોર્ટનો જજ એક ફાઇનલ વર્ડિક્ટ આપી દઈએ અને ડિસિઝન આપી દઈએ, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે યજ્ઞ, દાન અને તપ ના કર્મો કોઈ દી છોડવા ન જોઈએ, અને એ પણ ફળની આસક્તિ વગર કરવા જોઈએ, એઝ અ મેટર ઓફ ડ્યુટી કે પોતાનું કર્તવ્ય સમજીને કરવા જોઈએ. ત્યારે જઈને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સંપૂર્ણ ત્યાગ અથવા સંન્યાસ આપણે કહી શકીએ એને. એટલે કે આની પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આટલું સરસ સમજાવી, એનાલિસિસ કરી અને એની પરિભાષા આપણને આપી દીધી કે ત્યાગ અને સંન્યાસ કોને કહેવાય. હવે ભગવાન શ્રી કૃષ્ણ 13મા અને 14મા શ્લોકમાં કહે છે, હે મહાભાવ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. હવે તું મારી પાસેથી તે વિશેષ સાંભળ. કર્મનું સ્થાન. હવે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ આજે આપણે બધા કર્મ કરીએ છીએ, ભગવાન શ્રી કૃષ્ણ કીધું કે યજ્ઞ, દાન અને તપના રિલેટેડ જે કર્મ છે એ તો ડેફિનેટલી કરવાના છે. હવે કર્મ થાય છે કેવી રીતે એ પણ આપણને સમજાવે છે. હવે જેનો પ્રશ્ન હોય છે ને કે ભાઈ કોણ કર્મ કરે છે, આત્મા કરે છે કે શરીર કરે છે, એનો પણ જેમ મેં કીધું હતું કે બીજા અધ્યાયથી 18મા અધ્યાય સુધીનો જવાબ ચાલતો રહેશે. તો 18મા અધ્યાયમાં પણ આનો જવાબ છે કે ભાઈ કર્મ કોણ કરે છે અને કેવી રીતે થાય છે. હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વેદાંત અનુસાર બધા કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે, અથવા તો 5 ચીજ જરૂરિયાત હોય છે, અથવા તો 5 ચીજ જવાબદાર હોય છે, જેના દ્વારા કોઈ બી કાર્ય સંપૂર્ણ થાય છે. હવે એ 5 ચીજ આપણને સમજીએ. આપણે સૌ પ્રથમ આપણે એને દાખલા તરીકે લઈએ. આજે જેમ કે આપણે અત્યારે બધા ઓનલાઈન ક્લાસીસ આ ભગવદ્ ગીતાના કરી રહ્યા છે, જે મનીષા દાસ પ્રભુજીના આયોજન હેઠળ સરસ રીતે ચાલી રહ્યા છે. ઇવન 20મો બેચ બી આવતો ડિસેમ્બર મહિનાથી શરૂ થવાનો છે. અત્યારે 19મો બેચ છે, એટલે કે દર મહિને એક બેચ થાય છે, એટલે કે છેલ્લા 19 મહિનાથી ચાલે છે. અને 20મો બેચ બી આવતા ડિસેમ્બરમાં શરૂ થશે. એને આપણે સમજી લઈએ કે ભાઈ એ એક કાર્ય છે. હવે એ કાર્ય કેવી રીતે? તો કે ભાઈ કર્મનું સ્થાન. એટલે કે ડેફિનેટલી આપ બધા પોતપોતાના સ્થાને બેઠા છો, હું પણ અહીંયા પોતપોતાના સ્થાને બેઠો છું. એટલે કે એક સ્થાન છે, એક જગ્યા છે જ્યાંથી કરીને આપણે આ બધું કરીએ છીએ. અને એનું સેન્ટ્રલી આયોજિત ને બધું આપણે બેંગ્લોર થી બધું બી થાય છે. એટલે કે બધા જગ્યાએ પોતપોતાના સ્થાન ઉપર બધા બેઠા છે અને આ બધા કાર્યોનું આપણે આયોજન કરીએ છીએ. પછી કર્તા. કર્તા એટલે કે માની લો આજે હું પણ કર્તા કેવો, તમે પણ કર્તા કેવા, કે ભાઈ આજે હું ડિલિવર કરું છું, તમે સાંભળો છો. એ રીતે જ્યારે હું ખાલી એકલો બોલતો હોઉં તો એ ટાઈપનું કોઈ કર્મ કમ્પ્લીટ ન થાય. સાંભળવા વાળા બી સામે છે, એટલે કર્તા. પછી વિભિન્ન ઇન્દ્રિયો. હવે જેમ કે બોલવા માટે મારે વાચા જોવે, એટલે કે શબ્દ જોવે, એટલે કે જીભ જોવે, એટલે કે મારી ઇન્દ્રિયો એમાં યુઝ થાય છે. આપ સાંભળો છો એટલે કે આપની સાંભળવાની, શ્રવણ કરવાની કાન દ્વારા ઇન્દ્રિયો યુઝ થાય છે એમાં, એટલે કે કાન. પછી આવે છે કે ભાઈ અનેક પ્રકારના પ્રયાસો. આજે જેમ કે હું બોલું તો ભાઈ મારે પ્રયાસ તો કરવો પડે ને બોલવા માટે, એટલે કે એફર્ટ. પ્રયાસો મીન્સ એફર્ટ. આપ બી ત્યાં બેઠા છો તો સવારે ઉઠીને વહેલું ઉઠીને આપણે લેપટોપ કે મોબાઈલ ને બધું ચાર્જ ગોઠવવું પડે, ચાલુ કરવું પડે, એમાં બધું લિંક ની ટાઈપ કરવી પડે, ત્યારે જઈને બધા પ્રયાસો થાય. એવી જ રીતે આપણા બેકહેન્ડમાં બી ઘણા બધા પ્રયાસો થતા હોય, જેમ કે ક્વિઝ ઓર્ગેનાઇઝ કરી, એનું સર્ટિફિકેટ જનરેટ કરવું, ને બધા પ્રયાસો થયા. એટલે કે બધા પ્રયાસો દ્વારા એ કામ આગળ વધે છે. અને અંતે પરમાત્મા. જો આ 5 કર્મના કારણ છે, એટલે કે આ 5 ચીજનો જ્યારે સંયોગ થાય ત્યારે જઈને કોઈ કાર્ય પૂરું થાય. અને એના રિલેટેડ આપણે ઓલરેડી એક ક્ષેત્રજ્ઞ વિભાગ યોગમાં એક શ્લોક આપણે જોઈ ગયા હતા, કે જેમાં બધું ક્ષેત્રજ્ઞ અને મારા સંયોગ દ્વારા કાર્ય કમ્પ્લીટ થાય છે. હવે એ શ્લોકને આને આપણે જો જોડીએ તો આપણી ચીજને બધી સરસ મજાની ક્લિયર થઈ જાય. ત્યારે પણ સમજાયું હતું કે ભાઈ કર્મ કોણ કરે છે, આ છે શ્લોક, અને આ શ્લોક બી આમાં રેફરન્સ તરીકે આપણે યુઝ કરી શકીએ. આખી સિરીઝ ઓફ શ્લોક્સની જો આપણે કમ્બાઈન કરીએ તો આપણને છે ને આખી એક ચેન અને સાંકળ બંધાઈ જાય, કે જેના દ્વારા આપણને બધી ચીજ ક્લિયર થઈ જાય કે કેવી રીતે બધું થાય છે. આપણે તો આ 5 આપણે કારણ હોય છે, અથવા તો 5 આપણે ચીજ હોય છે, જે કમ્બાઈન કરીએ ત્યારે જેને કર્મ કમ્પ્લીટ થાય.
હવે જેમ કે આપણે આને થોડુંક ઇકોનોમિક પ્રિન્સિપલના હિસાબે બી સમજી લઈએ. જેમ કે શું છે, અહીંયા એક માની લો કોઈ બહુ મોટી ફેક્ટરી ને બધું બનવા જઈ રહ્યું છે, તો એમાં પણ શું છે, આપણે ઇકોનોમિક પ્રિન્સિપલ કહે છે કે લેન્ડ લેબર કેપિટલ ઓર્ગેનાઇઝેશન. જેમ કે આ જમીન છે, ત્યાં ફેક્ટરી બનવા જઈ રહી છે, એટલે કે સ્થાન થઈ ગયું. બધા કરતા એટલે કે લેબર લોકો અને મજદૂર લોકો બધા ત્યાં કામ કરે છે, એટલે કરતા થઈ ગયા. બધા પોતપોતાની ઇન્દ્રિયો યુઝ કરે છે, બધા પોતપોતાના એફર્ટ યુઝ કરે છે, કોઈ પૂંજી લગાવે છે, કોઈ પોતાની મહેનત આપે છે, કોઈ પ્લાન કરે છે, કોઈ આ કરે છે, એન્જિનિયર આ તે બધા કરીને. હવે 4 ફેક્ટર આપણે ઇકોનોમિક પ્રિન્સિપલ પ્રમાણે સમજી ગયા. લેન્ડ લેબર કેપિટલ ઓર્ગેનાઇઝેશન, એ ચારે ચીજ મળે એટલે પછી ફેક્ટરી બને. તો પછી હવે ઘણા બધા એવા મોટા મોટા પ્લાન કેમ એમ હોય છે કે જે ફેલ થાય છે? કારણ કે એ લોકો શું છે, જે પાંચમું ચીજ જે છે, પાંચમું તત્વ જે છે, એટલે કે પરમાત્મા, એટલે કે ભગવાનની જ્યાં સુધી અનુભૂતિ નથી મળતી ત્યાં સુધી ગમે તેવા આપણા મોટા પ્લાન હોય, ગમે તેટલું ઓર્ગેનાઇઝિંગ પાવર હોય, ગમે તેટલું આપણે ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય, પણ એ જ્યારે ભગવાનની ઈચ્છામાં ન મળે તો એ કામ આપણું સંપૂર્ણ થતું નથી. એટલે કે મોટા મોટા પ્રોજેક્ટ અને મોટા મોટા ફેક્ટરીઝ બધું બી ઘણી વાર આવી રીતે શટડાઉન અથવા કોલાપ્સ થાય છે, ફેલ થાય છે, ક્લોઝર થાય છે, એ બધું થાય છે. એટલે કે એ લોકો જે પાંચમું ફેક્ટર છે એ આપણને ભણાવતા નથી. એટલે જ આપણે કહીએ છીએ કે આ બધું જે જ્ઞાન આપણે મેળવીએ છીએ ને, ભૌતિક દુનિયાનું જ્ઞાન, એ બધું સંપૂર્ણ નથી, અપૂર્ણ છે, અને એ બધું ટેમ્પરરી છે. આપણા શરીર સાથે બધી ડિગ્રીઓને બધું ખલાસ થઈ જવાનું છે, અને જે અલ્ટિમેટલી જે જ્ઞાન છે એ જ જ્ઞાન આપણી સાથે આવવાનું છે. અને ભગવાન શ્રી કૃષ્ણે આપણને એક શ્લોકમાં એવી સમજાવ્યું હતું કે ભાઈ આ જ બધી ચીજ જ્ઞાન છે, એના સિવાય બધું અજ્ઞાન છે. તો જ્યારે આપણે આ બધી ચીજનું જ્ઞાન સંપૂર્ણ રીતે મેળવી લઈએ અને આપણી આધ્યાત્મિક જર્ની આપણે સરસ રીતે આગળ વધારીએ, ત્યારે જઈને આપણે પૂર્ણતા તરફ આપણે આગળ વધી શકીએ અને આપણે એને પામી શકીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 16મા શ્લોકમાં, માટે જે મનુષ્ય આ 5 કારણનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જ એકમાત્ર કર્તા માને છે, તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. હવે આજે જેમ બધું થાય છે કલયુગમાં કે ભાઈ મેં આ કરી લીધું, મેં આમ કરી લીધું, મેં આટલા ભેગા કર્યા, મેં આટલું કર્યું, મેં આમાં હું નહોતો, આમ ન થાત, હું નહોતો આમ થાત. એટલે કે બધી ચીજને પોતાનો કર્તા માની બેસે છે. એ તમારે ટોટલી કઈ જે એકચ્યુઅલ ફેક્ટ જે જોવી જોઈએ એ નથી જોઈ શકતો, અને એ ડેફિનેટલી બુદ્ધિમાન મનુષ્ય બી છે જ નહીં. કારણ કે જ્યાં સુધી ભગવાનનો આપણને સપોર્ટ ન મળે એના વગર કોઈ કામ આપણું સરસ રીતે પાર પડતું જ નથી. આપણે કોઈ કરતા કોઈ કરવા વાળા છે જ નહીં. આપણે તો ખાલી છે ને કે આપણું પોઈન્ટ કઈ કન્ટ્રીબ્યુશન હોય છે, અને એ આપણે ઓલા આંબાના અને એના ફળના એક્ઝામ્પલ દ્વારા બી સરસ રીતે સમજી ગયા હતા. આપણે કરતા માટે બી પોઈન્ટ કન્ટ્રીબ્યુશન છે આપણું, અને ફળના ભોગતા માટે તો આપણો કોઈ કન્ટ્રીબ્યુશન પેલા આપણે છે જ નહીં, અધિકાર છે જ નહીં. કારણ કે બધા ફળનો સૌથી મોટો ભોગતા એ જ છે, પરમેશ્વર જ છે. આપણે તેમાંથી પ્રસાદ રૂપે ગ્રહણ કરવાનું છે. તો આ બધી ચીજ આપણે એક વાર વારંવાર હું રિપીટ કરતો જાઉં છું કે જેથી કરીને આપણે એ હંમેશા માઇન્ડમાં આપણે ઇન્સ્ટોલ થઈ જાય, આપણે સરસ રીતે એને સમજી શકીએ, સરસ રીતે આપણને યાદ રહી જાય, કે જેથી કરીને આપણે ભવિષ્યમાં એવી કોઈ ભૂલ કરીને ન બેસીએ કે જેથી કરીને આપણને પછતાવું પડે. કારણ કે અલ્ટિમેટલી આખો આપણે જે જ્ઞાન આપણે કમ્પ્લીટ કરવા જઈ રહ્યા છીએ એનું અલ્ટિમેટ ઈ ચીજ છે કે આપણે એને થોડું ઘણું એપ્લાય કરવાનું છે આપણી લાઈફમાં. જેટલું એપ્લાય કરશું એટલો આપણને બહુ સરસ રીતે ફાયદો થશે. આપણી લાઈફ બહુ સરસ મજાની સુખી, સંપન્ન અને શાંત થઈ જશે, અને આપણને આધ્યાત્મિક સંતોષ મળશે, અને આપણી આધ્યાત્મિક જર્ની ઉપર આપણે પ્રયાણ કરશું. અને અલ્ટિમેટલી આપણા આગલા જન્મમાં ઈ ચીજ જવાની છે, બાકી કોઈ ચીજ આપણી સાથે જવાની નથી. તો આ રીતે આપણે સમજવાનું છે કે ડેફિનેટલી આપણે કરતા કોઈ છે નહીં, અને આપણું બહુ ઓછું કન્ટ્રીબ્યુશન છે, અને આપણે એ રીતે સમજીએ તો ડેફિનેટલી આપણે બુદ્ધિમાન છીએ, આપણે જ્ઞાની ન કહેવાય. હવે ભગવાન શ્રી કૃષ્ણ 18મા શ્લોકમાં સમજાવે છે કે જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતા આ ત્રણેય કર્મના પ્રેરક બળ છે. એટલે કોઈ બી કામ કરવા પાછળ છે ને એક જાતનું પ્રેરક બળ, એટલે કે શું કે ફોર્સ જોવે કે ભાઈ શું કામે મોટિવેટ થાય. પ્રેરક બળ એટલે મોટિવેટ તરીકે બી યુઝ કરી શકીએ આપણે, અને ફોર્સ અથવા કે ભાઈ એ ચીજનો એને ફોર્સ પડ્યો એટલે કે એ ચીજ આગળ વધી, એવી રીતે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 3 ચીજ છે. એટલે કે જ્ઞાન એટલે કે નોલેજ, જ્ઞેય એટલે કે આપણો ગોલ અથવા તો ફોકસ, અને જ્ઞાતા એટલે કે જે આ પોતે જાણે છે, આ જ્ઞાન એને પોતે એક્વાયર કરેલું છે, અને પોતે જાણે છે કે મારો ગોલ અથવા લક્ષ્ય શું છે, એને કહેવાય આપણે જ્ઞાતા. એટલે આ 3 કર્મના પ્રેરક બળ છે. કોઈ બી માણસ પોતાનો ગોલ લાઈફમાં સેટ કરે એટલે પોતે થઈ ગયો એકવાર જ્ઞાતા, કે ચાલો હું મારી લાઈફમાં આ ગોલ સેટ કરું છું. હવે ગોલને પ્રાપ્ત કરવા માટે એને બધું અલગ અલગ જ્ઞાન મેળવવું પડે, તો એ આપણે જ્ઞાન થઈ ગયું. અને એ બધું મેળવ્યા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હવે એને એપ્લાય કરવાનું છે. એટલે કે ઇન્દ્રિયકરણ
કર્મ તથા કર્તા આ ત્રણ કર્મના સંઘટક છે. એટલે કે સાથે સાથે હવે આ ત્રણ ચીજ જોડાઈ જાય છે. પહેલા આપણે બની ગયું એકવાર આપણે કહી શકીએ કે ભાઈ હાર્ડવેર બની ગયું આપણે, કે ભાઈ એમાં જ્ઞાન આવી ગયું, આપણે આપણું લક્ષ્ય આવી ગયું અને જ્ઞાતા આ બધું ચીજ એક્વાયર કરી લીધી. હવે આપણે એને લઈએ એપ્લિકેશન પાર્ટ. એપ્લિકેશન પાર્ટ એટલે કે ભાઈ પોતે પોતાની ઇન્દ્રિયો યુઝ કરે અને કંઈક ને કંઈક એક્શન કરે પોતાના હાથ પગ દ્વારા, જે કર્મેન્દ્રિયો દ્વારા અને જ્ઞાનેન્દ્રિયો દ્વારા, બધા દ્વારા. અને એ રીતે પછી જે કરતા હોય એને આપણે એમ માનીએ કે ભાઈ આ કરતા છે. એટલે કે હવે થઈ ગયો ને એક્શન પાર્ટ. એટલે આ રીતે જેમ આપણે મોબાઈલમાં અત્યારે બધી જેમ એપ હોય છે ને, તો પેલો પાર્ટ એ લોકોનો બધો થઈ ગયો કે ભાઈ લોકો જે આખું સોફ્ટવેર ને વેબસાઇટ ને આને તેને બનાવ્યું એ થઈ ગયું પ્રેરક બળ તરીકે. પછી આપણા મોબાઈલમાં એપ તરીકે આવી ગયું, એ આપણે કહી શકીએ ભાઈ કર્મના સંઘટક તરીકે છે. તો આ રીતે ડેફિનેટલી આપણે પણ આપણી લાઈફમાં આને લઈ શકીએ કે ભાઈ કોઈ બી ચીજ પેલા હાર્ડવેર માટે આપણે જ્ઞાન, જ્ઞેય અને જ્ઞાતા એ ત્રણ ચીજ જરૂરી છે. અને પછી આપણે એને એપ્લાય કરવા માટે આપણે અલગ અલગ કર્મોને એ રીતે કરવા પડે. આ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે 18મા શ્લોકમાં. હવે જે છે હવે આપણે એક સેલ્ફ ઇવેલ્યુએશન ટેસ્ટ કરવાની છે. જેમ મેં કીધું તો કે આપણે 13મા અધ્યાયથી 18મા અધ્યાય સુધી બધા આપણા પ્રેક્ટિકલ ક્લાસીસ છે. તો હવે આપણે પણ ડેફિનેટલી દરેકે દરેક અધ્યાયમાં આપણને એક એક લિસ્ટ ને બધું મળેલું છે. ક્ષેત્રજ્ઞ વિભાગ યુગમાં જોયું આપણે, પછી ગુણોત્તર વિભાગમાં જોયું, પુરુષોત્તમ યુગમાં જોયું આપણે, પછી દૈવી અસુરી યુગમાં જોયું આપણે 26 દૈવી ગુણો અને અસુરી ગુણો બધા. છેલ્લે આપણે શ્રદ્ધાત્રેય વિભાગમાં બી જોયું આપણે કેવી કેવી રીતે આપણી આસ્થા હોય છે. એમાં પણ એક ટેબલ ને ચાર્ટ આપણે બનાવી શકીએ છીએ. હવે ડેફિનેટલી આમાં પણ 18મા અધ્યાયમાં પણ ઇસ ટાઈપનો આપણે એક ચાર્ટ ને આપણે સ્કોર બનાવી પોતાનું સેલ્ફ એસેસમેન્ટ અથવા પોતાનું મૂલ્યાંકન આપણે કરવાનું છે. તો આત્મ પરીક્ષણ એટલે કે નીચેની 6 સ્લાઇડ તમે ક્યારે કેટેગરી હેઠળ આવશો તેના આધારે 1 થી 3 તમારી જાતને રેટ કરો. 1 સૌથી નીચો સ્કોર છે અને 3 સૌથી વધુ સ્કોર છે. હવે આમાં 6 સ્લાઇડમાં ભગવાન શું શું ચીજ ડિસ્ક્રાઇબ કરવાના છે હું જરાક શોર્ટમાં આપને કહી દઉં. આપણે જસ્ટ એને ગો થ્રુ કરી જશું. આપણી પાસે આ બધાનું પીડીએફ ને આવી જવાનું છે. તો ઘરે બેઠા ગમે ત્યારે ટાઈપ ફોન મળે ત્યારે આપણે પોતાનું સેલ્ફ મૂલ્યાંકન આપ કરી શકો છો. અને અત્યારે સાથે સાથે કરવું હોય તો સાથે સાથે બી કરી શકો છો. જેટલું ફાસ્ટ ડિસિઝન ને બધું આપ લઈ શકો તો. આમાં ભગવાન શ્રી કૃષ્ણ છે ને જ્ઞાન, કર્મ, કર્તા, જ્ઞાતા, ધ્રુતિ અને સુખ એ 6 ચીજને ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ ચીજમાં સ્પ્લિટ કરશે. શેમાં સ્પ્લિટ કરશે? તો કે ભાઈ સતો આવી રીતે ગણાય, રજો આવી રીતે ગણાય, તમો આવી રીતે ગણાય. જેમ કે કર્તા, તો કે ભાઈ સતો ગુણ વાળો કર્તા કોણ, રજો ગુણ વાળો કર્તા કોણ, પછી તમો ગુણ વાળો કર્તા કોણ આ. પછી ઇવન જ્ઞાન, તો કે ભાઈ સતો ગુણ વાળું જ્ઞાન કયું, રજો ગુણ વાળું જ્ઞાન કયું, તમો ગુણ વાળું જ્ઞાન કયું. હવે આપણે કઈ કેટેગરીમાં આપણે ફોલ કરીએ છીએ એ આપણે પોતે આપણે ડિસાઈડ કરવાનું છે. બેની વચમાં આવતા હોય તો આપણે અડધો માર્ક એવી રીતે બી આપી શકીએ છીએ. તો હવે જસ્ટ આપણે ગો થ્રુ કરી જઈએ અને જો કંઈક એવું એક્સપ્લેનેશન જરૂર હશે તો આપણે ડેફિનેટલી લઈ લેશું. એટલે 3, 2, 1 એવી રીતે આપણે બધાને પોતાના માર્ક્સ આપવાના છે. 1 સૌથી નીચો સ્કોર અને 3 સૌથી વધુ ઊંચો સ્કોર છે. હવે આ જાણ્યા પછી એમને બધામાં 3 આપણે આપવાના બે અને સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભૌતિક પ્રકૃતિના ગુણોના આધારે જ્ઞાન. ભૌતિક પ્રકૃતિ એટલે કે સતો, રજો, તમો ગુણ. આમાં હવે આપણે ગો થ્રુ કરી જઈએ છીએ. જેને જો કોઈ બાય ચાન્સ પ્રશ્ન હોય તો મને લાગશે આ કેસ ક્લિયર કરવા જેવી છે તો આપણે કરી લેશું. જે જ્ઞાનથી અસંખ્ય એક મિનિટ મારે સ્લાઇડ કવર થઈ જાય છે જરાક. જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક જ વિભક્તિ આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે તે જ્ઞાનને સાત્વિક ગણાવો. એટલે કે બધા જીવોમાં એક જ ચીજ જોવે છે. જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરમાં જુદા જુદા પ્રકારના જીવો જુએ છે તે જ્ઞાનને રજોગુણ. એટલે કે ભાઈ આ ગોરું, આ કાળું, આ પૈસાદાર, આ ગરીબ એવી રીતે જોવે તો રજોગુણ. અને તે જ્ઞાન તામસી કહેવાય છે કે જેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા કોઈ એક પ્રકારના કાર્યને સર્વે સર્વા માનીને તથા સત્યને જાણ્યા વિના તેમાં જ આસક્ત રહે છે. હું કહું ઈ સાચું અને બાકી બધા ખોટા, આવી ટાઈપનું જો કોઈ હોય પોતાની માન્યતા તો એ તામસી ગણાય. હવે કર્મ નહીં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે કર્મ નિયત થયેલું છે અને જે આસક્તિ, રોગ, રાગ કે દ્વેષથી રહિત છે અને ફળની ઈચ્છા રાખ્યા વગર કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે. અહીંયા નિયત થયેલું એટલે કે પોતાના ગુણ, પોતાના સ્વભાવ અને જેમાં જે એક્સપર્ટાઇઝ હોય એ પ્રમાણે કર્મ કરતો હોય તો એ નિયત કર્મ એટલે કે સાત્વિક કર્મ કહેવાય. આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પણ ચીજ સરસ રીતે સમજાવશે. પછી પરંતુ જે કાર્ય પોતાની ઈચ્છા તૃપ્તિ માટે મહાન પ્રયાસથી અને મિથ્યા અહંકારના ભાવથી કરાય છે તે રજોગુણી કહેવાય છે. કંઈક ને કંઈક ફળની પ્રાપ્તિ માટે અને ખોટો ફોલ્સ ઈગો કે હું કરવા વાળો છું એવી ટાઈપના એવા ભાવ નથી કરવા માંડે
તો એ આપણે રાશિ ગણાવીએ છીએ. અને જે કર્મ મોહવશ શાસ્ત્રોક્ત આદેશોની અવગણના કરીને ભાવિ બંધનની પરવા કર્યા વિના અથવા હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરવામાં આવે છે તે તામસિક કહેવાય છે. ડેફિનેટલી કોઈ એવું કામ કરીએ કે જે બીજાને નુકસાન પહોંચાડવા વાળું હોય અથવા દુઃખ પહોંચાડવા વાળું હોય તો એ તામસિક કહેવાય. હવે કર્તાના 3 કેટેગરી આવે છે. જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત અહંકાર વગર ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે અને સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે તે સાત્વિક કરતા હોય છે કે પોતાને કરવું છે એટલે કરવું છે એઝ અ મેટર ઓફ ડ્યુટી. પછી જે કાંઈ પણ પરિણામ આવે પરિણામ ભગવાન ઉપર છોડી દે છે. સારું આવે તોય ઠીક છે, ખરાબ આવે તોય ઠીક છે. એટલે કે સફળતા અને નિષ્ફળતા બધામાં ન્યુટ્રલ રહે છે. જે કર્તા તથા કર્મફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે છે તથા લોભી હંમેશા ઈર્ષા કરનાર અપવિત્ર તથા શુદ્ધ બુદ્ધિ વિચલિત થનારો હોય છે તે રાશિ અર્થાત રજોગુણી હોય છે. ડેફિનેટલી ને પોતાનું પોઝિટિવ ફળ મળ્યું તો ખુશ, ન મળે તો ભાઈ પાછળ દુખી અને પછી ઓલા આમ કર્યું આ આમ કર્યું ને એવું બધું એ રીતે. પછી એ બધા રાજોગુણી કહેવાય. હવે જે કરતા હંમેશા શાસ્ત્રોના આદેશોની વિરુદ્ધ કાર્ય કરે છે, જે ભૌતિકવાદી, જિદ્દી, કપટી તથા અન્ય લોકોનું અપમાન કરવામાં કાબિલ હોય છે અને જે સદા આળસુ, ખિન્ન તથા કામ કરવામાં નાહક ઢીલ કરનાર હોય છે તે તમોગુણી હોય છે. આજનું કામ કાલે, કાલનું પરમ દિવસે અને બધી કઈ શાસ્ત્રો વિધિ કે કઈ માનતા ન હોય એવી રીતે કરતા હોય તો એ બધાને તમોગુણી કરતા કહેવાય. હવે ભગવાન શ્રી કૃષ્ણ બુદ્ધિ વિશે કહે છે. એ પાર્થ, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે છે કે શું કરવા યોગ્ય અને શું કરવા યોગ્ય નથી, જેનો ભય રાખવો જોઈએ, શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય પામવું ન જોઈએ, શું બંધન કરતા છે અને શું મુક્તિ આપનાર છે, તે બુદ્ધિ સતોગુણી છે. એટલે કે ડેફિનેટલી આ બધા માણસોને ખબર હોય છે કે મારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, શું કામ આરંભવું જોઈએ અને શું કામ આરંભવું બંધ કરવું જોઈએ. અને એ રીતે પોતાના કર્મમાં હંમેશા પ્રવૃત્ત હોય છે અને એ રીતે કરે છે અને સતોગુણી કહેવાય. એ પ્રથાપુત્ર, જે બુદ્ધિ ધર્મ તથા અધર્મ કરવા યોગ્ય તથા કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ કરી શકતો નથી તે રાશિ અથવા રજોગુણી છે. કે ભાઈ એને ખબર જ નથી કે ભાઈ મારે શું કરવું કે શું ન કરવું. એ રીતે જે કરતા હોય છે એ લોકો રજોગુણી હોય છે. જે બુદ્ધિ મોહ તથા અહંકાર નિવાસ થઈને અધર્મ ધર્મ તથા ધર્મને અધર્મ માને છે. એટલે કે શું? અધર્મ અને ધર્મ એટલે કે જે ખોટી ચીજ છે એને સાચી ચીજ માને છે તથા ધર્મ અને અધર્મ એટલે કે જે સાચી ચીજ છે એને ખોટી ચીજ માને છે. અને હંમેશા અવળી દિશામાં એટલે કે ઉલટી દિશામાં ચાલતો હોય છે, કારણ કે ખોટાને સાચું માને છે, સાચાને ખોટું માને છે. અવળી દિશામાં પ્રયાસ કરે છે તે હે પાર્થ તામસી બુદ્ધિ છે. એટલે ઘણા લોકોને આવી ઉલટી બુદ્ધિ ચાલતી હોય ને કે ભાઈ ઉલટું જ કામ કરવાનું, બધી આ બધા જતા હોય તો આ તરફ જ જાય, આ તરફ જ જાય, એવી રીતે એ રીતે કામ કરતો હોય તો એની એવી બુદ્ધિ ચાલતી હોય તો ભગવાન શ્રી કૃષ્ણને તામસી બુદ્ધિ કહે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ધ્રુતિ. ધ્રુતિ એટલે કે શું? આપણું ડિટર્મિનેશન. આપણે કઈ ચીજમાં જે કાર્યમાં પ્રવૃત્ત હોઈએ એમાં કેટલા હદ સુધી આપણે પ્રવૃત્ત છીએ ને કેટલા દ્રઢતાપૂર્વક આપણે એમાં રચ્યા પચ્યા રહીએ છીએ અને એમાં આગળ વધવાની આપણી ઈચ્છાથી આપણે આગળ વધીએ છીએ અને ધ્રુતિ કહેવાય. એ પૃથાપુત્ર જે અતૂટ છે, જેને યોગાભ્યાસ દ્વારા અચલ રહીને ધારણ કરાય છે. એટલે કે આ પોતાની જે ધ્રુતિ છે, પોતાની જે ડિટર્મિનેશન એકદમ અતૂટ, ના મારે આ કામ કરવું છે એટલે કરવું જ છે, મારે એક માળા કરવી છે એટલે કરવી જ છે. તો એ ડેફિનેટલી એને કહેવાય અતૂટ સંકલ્પ અથવા અતૂટ ડિટર્મિનેશન અથવા અતૂટ ધ્રુતિ. અને એ પણ આપણને ક્યારે મળે છે તો કે યોગાભ્યાસ દ્વારા આપણે એને અચલ લઈને ધારણ કરી શકીએ. આસ્તે આસ્તે આપણે જ્યારે પોતાના મનમાં સ્ટેબલ થઈએ, આપણે આધ્યાત્મિક પ્રવૃત્તિ ઉપર આગળ વધીએ તો જે કાંઈ પણ આપણે નિર્ણયો બધા કર્યા હોય એમાં આપણને પરિપૂર્ણતા આસ્તે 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 પ્રાપ્ત થતી રહે. અને એ રીતે જ મન, પ્રાણ તથા ઇન્દ્રિયોના કાર્યોને નિયંત્રણમાં રાખે છે. તે ધ્રુતિ સાત્વિક કહેવાય છે. પરંતુ હે અર્જુન, જે ધ્રુતિ વડે મનુષ્ય ધર્મ, અર્થ તથા કામના ફળોમાં સદા લિપ્ત રહેતો હોય છે તે રજોગુણી કહેવાય છે. કંઈક ને કંઈક ફળની ઈચ્છા માટે જ મારે આ કરવું છે, મારે ઓલું કરવું છે, મારે આ કરવું છે, મારે આમ કરી રહ્યું છે, એવી રીતે આગળ વધતો હોય હંમેશા એને રજોગુણ વાળી ધ્રુતિ હોય છે. એ પાર્થ, જે ધ્રુતિ સ્વપ્ન, ભય, શોક, વિષાદ તથા મોહથી પરે જતી નથી એવી દુર્બુદ્ધિ પણ ધ્રુતિ તમોગુણી કહેવાય છે. હા રાજેન્દ્ર પ્રભુજી, આપની પીપીટી શેર થઈ જશે. ગઈકાલે શેર થઈ ગઈ હશે ને બધી? તો તેજસ પ્રભુજી કરે જ છે બધાને. ઓકે, એનીવે પછી આપણે ક્લાસમાં લઈ લઈશું પીપીટી એવા કોઈ પ્રશ્ન હોય તો. હવે આ ટાઈપની ભગવાન શ્રી કૃષ્ણ ધ્રુતિ એટલે કે આપણે ડિટર્મિનેશન પણ 3 ભાગમાં ભગવાન શ્રી કૃષ્ણ વેચીને આપણને સમજાવે છે. હવે આવે છે સુખ. ભગવાન શ્રી કૃષ્ણ સુખને બી 3 ભાગમાં ડિવાઈડ કરી દે છે.
કે જે શરૂઆતમાં ઝેર જેવું લાગે છે પરંતુ અંતે અમૃત સમાન હોય છે તથા મનુષ્યમાં આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે છે તે સાત્વિક સુખ કહેવાય છે. હવે એક આમાં આપણે સીધો સાધો એકદમ લાઈવ એક્ઝામ્પલ લઈ લઈએ. આજે સવારે વહેલું ઉઠવું, 6 વાગે ઉઠીને ક્લાસ અટેન્ડ કરવા, પ્લસ એમાં 5:30 ઉઠીને આપણે શ્લોક પઠન ને બધું કરવું, અને એમાં જ્યારે આ અધ્યાય લાંબો હતો ત્યારે આપણે જેમ કે 5 વાગ્યાથી આપણે ઉઠીને શ્લોક પઠન કરવાનું નક્કી કર્યું. તો જેમ દરરોજ દીપ્તિ માતાજી નહીં જોડાઈ જાય છે, પછી એની સાથે સાથે બંકિમ પ્રભુજી અને રાજેન્દ્ર પ્રભુજી જોડાણા, તો ડેફિનેટલી એ લોકોએ કંઈક ને કંઈક કષ્ટ આપવું પડે ને, કંઈક ને કંઈક પ્રોબ્લેમ થાય એ લોકોને ઇનિશિયલ સ્ટેજમાં. તો એ સવારના પૂરમાં એટલું વહેલું ઉઠવું, 5 વાગ્યાથી શ્લોકા પઠન શરૂ થઈ જવાનું, તો એ લોકો હોઈ શકે કદાચ 4:30 કે 4:45 તો ઉઠ્યા જ હશે. ત્યારે જઈને એ લોકો લેપટોપ ને બધું ઓન કરી શકે, પોતા બેડ ઉપરથી ઉઠી શકે અને સરસ રીતે આમ જરાક સ્ટેબલ રીતે ઉભા રહી શકે અને પોતે બધું ઓન કરે, બધું તાર બાર કનેક્ટ કરે, પ્લગ થી કનેક્ટ કરે, લિંક જોડે બધું કરે, તો એમાં 10-15 મિનિટ તો લાગે જ. અને જો કદાચ હોઈ શકે સવારના ટોયલેટ બ્રશ નહીં કરતા હોય તો 15 મિનિટ આપણે ઓર કરી, એટલે 4:30 તો ઉઠવું જ પડ્યું હશે. હવે 4:30 ઉઠવું અને પ્લસ હવે જરાક અત્યારે ઠંડીની મોસમ આવી ગઈ છે, તો એ થોડુંક ઓર કષ્ટદાયક લાગે. એક તો સવારે વહેલું ઉઠવું જ કષ્ટદાયક હોય, પણ સવારે આપણે 4:30 ઉઠવું, એ પણ ઠંડીના ટાઈમમાં જ્યારે આપણને ગોજરું ઓઢીને સુવાની ઈચ્છા થતી હોય ત્યારે આપણને કોઈ ઉઠવાનું કહે તો એ કષ્ટદાયક લાગે કે ન લાગે? એવી જ રીતે કે છે આપણે કે ભાઈ જે શરૂઆતમાં ઝેર જેવું લાગે છે, હવે થોડું ઘણું બહુ આકરું લાગે, સવારના પૂરમાં 4:30 ઉઠીને પ્રભુજી મને કહે છે કે શ્લોકા રીડિંગ કરો અને શ્લોકા પઠન કરો, અને બાપ રે બાપ બાપ. પછી શું છે, પરંતુ અંતે અમૃત સમાન હોય છે. હવે આટલું બધું સરસ રીતે આટલા દિવસથી માની લો દીપ્તિ માતાજી, બંકિમ પ્રભુજી અને રાજેન્દ્ર પ્રભુજી શ્લોકા પઠન ને શ્લોકા માટે આપણે જોડાઈ જાય છે અને સરસ મજાનું કાર્ય સંપન્ન કરે છે. તો હવે શું છે, આજે જેમ કે આપણે શ્લોકા પઠન કમ્પ્લીટ થઈ ગયું, તો રાજેન્દ્ર પ્રભુ છે પોતે એટલા ભાવ વિભોર થઈ ગયા કે ભાઈ એમને પોતાને અંદરથી થોડો ઘણો આત્મ સાક્ષાત્કાર જાગૃત થઈ હોય ને, એવી થોડી ઘણી અનુભૂતિ થઈ. હું કહીશ કે થોડો ઘણો એને અંશ મેળવ્યો. તો હવે ઈ જયારે આપણને એવું સુખ પ્રાપ્ત થાય ત્યારે આપણને કેવું અમૃત સમાન લાગે, કેટલું સરસ લાગે કે ભાઈ હા, હું જો આટલો સવારે ખાલી છેલ્લા 18 દિવસથી જો આટલો સવારે વહેલો ઉઠી અને આટલું સરસ ભગવાનનું નામ લઉં છું, એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઉં છું, અને મને આ થોડી ઘણી તકલીફ મેં ભોગવી લીધી, પણ મને આટલું સરસ સુખ જો મળ્યું અને આટલું સરસ મને આત્મા સાક્ષાત્કારનો અનુભવની ઝાંખી થઈ, તો એનાથી વધારે મારે ઉત્તમ શું જોવે છે? હવે આજની જો આગળ વધારે, એટલે કે એનો આત્મ સાક્ષાત્કાર સંપૂર્ણ રીતે જાગૃત થઈ જાય, અને જ્યારે ઈ આત્મા એમની આંગળી પકડીને જેમ અર્જુનને દોરવણી કરવા લાગે, તો લાઈફનો આપણો તો બેડો પાર થઈ ગયો ને. એના સિવાય શું જોવે આપણને બીજું? તો આ રીતે આપણે શરૂઆતમાં થોડું ઝેર જેવું લાગે છે, પણ ડેફિનેટલી આપણને પાછળથી અમૃત સમાન જેવું લાગે, અમૃત કરતા પણ વધારે આપણને સારું લાગે છે. તો આપ સૌ અત્યારે એવી જ રીતે આપ બધા બી ભક્તો જ છો. આપ બી અત્યારે સવારે 6 વાગ્યાની આ ક્લાસ જોઈન કરો છો, આપે બી 5:30 કેમ ઉઠવું પડતું હશે, અને આટલો સરસ આપણે 18 દિવસે સરસ રીતે સંપૂર્ણ કરવા જઈ રહ્યા છે, તો ડેફિનેટલી આપણને પણ આનો કંઈક ને કંઈક એવું લાંબી ગાળે થોડો બેનિફિટ થશે, જે આપણે આ અધ્યાયમાં સરસ રીતે જાણશું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ખાલી સાંભળવાથી બી પણ બધા પાપ મુક્ત થઈ જાય છે, અને એને આસ્તે આસ્તે મારી ભક્તિનો સ્વભાવ પ્રાપ્ત થાય છે. તો એ આપણે જાણશું. તો ડેફિનેટલી આ બધી ચીજ અમૃત છે. એટલે કે સવારે ઉઠવું જરાક આપણને આકરું લાગ્યું, થોડુંક કષ્ટદાયક લાગ્યું, પણ ડેફિનેટલી જયારે આવું અમૃત મળે તો એનો કોઈ આપણે તુલના છે નહીં. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તથા મનુષ્યમાં આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે છે, તે સાત્વિક સુખ કહેવાય છે. આનાથી મોટું સાત્વિક સુખ શું હોય? પણ શું છે, જે સુખો ઇન્દ્રિય દ્વારા તેમના વિષયોના સંશયથી પ્રાપ્ત થાય છે, અને જે શરૂઆતમાં અમૃત જેવું પણ અંતે ઝેર હોય છે, તે રજોગુણી કહેવાય છે. કારણ કે આ બધા સુખ છે ને ટેમ્પરરી છે, ક્ષણભંગુર છે, એ ખતમ થવાના જ છે. એટલા માટે પાછા અલ્ટિમેટલી ટેમ્પરરી આપણને સુખ આપ્યું, તો આનંદ આપ્યો, પછી લાસ્ટમાં તો ઝેર જેવા જ હોય છે. અને પછી જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રતિ અંધ છે, જે શરૂઆતથી અંત સુધી ભ્રમણ જ છે, અને જે નિદ્રા, આળસ તથા પ્રમોદમાંથી ઉત્પન્ન થાય છે, તે તામસી હોય છે. એટલે આ શરૂઆતમાં બી ઝેર જેવા હોય છે અને અંતમાં બી ઝેર જેવા હોય છે. આની કોઈ ગતિ હોતી જ નથી. અને આ બધી ચીજ આત્મ સાક્ષાત્કાર ને બધું તો એનાથી ઉપરથી જ જાય છે. એને કોઈ જાતનું કઈ એવું નોલેજ હોતું જ નથી. એટલે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ છ ચીજને બધી સ્પ્લિટ કરીને ડિવાઈડ કરી દીધું, આપણને સમજાવ્યું. જ્ઞાનને, કર્તાને, કર્મને, જ્ઞેયને, સુખને અને ધૃતિને. અને આ ચીજ હવે આપણે પોતે જ આપણે મૂલ્યાંકન કરવાની છે કે આપણે જે બધું જ્ઞાન ને બધું મેળવીએ છીએ, આપણે કરતા કેવા છીએ, આપણી ધૃતિ કામ કરવાની સ્ટાઇલ કેવી છે, આપણી બુદ્ધિ કેવી છે, એ બધા આપણે પોતાનું સ્કોરિંગ કરવાનું છે. જો 18 ની નજીક હોય તો વેરી વેરી ગુડ, થમ્સ અપ ટુ ઓલ ઓફ યુ. અને જો 6 ની નજીક હોય તો થોડું ઘણું આપણે ઓર હજી
સરસ રીતે હજી બીજી 2 3 4 વાર આ બધા બી બેચ તમારે જોઈન કરવા પડે તો ડેફિનેટલી કરી લેજો. અને બહારની જો નજીક હોય તો થોડી ઘણી ઓર પ્રગતિ કરવા માટે પ્રયાસ કરજો કે જેથી કરીને આપણે ઓર પ્રગતિ સારી રીતે થઈ શકે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને થોડુંક ઇમ્પોર્ટન્ટ જ્ઞાન આપે છે વર્ણ વ્યવસ્થા ઉપર. જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા અધ્યાયમાં થોડુંક શોર્ટમાં ટચ એન્ડ ગો કરીને સમજાવ્યું હતું. જ્ઞાન યોગ ઉપર આપણે સાંભળ્યું હતું, જે ગીતા સારાંશ તરીકે બી કહેવાય છે બીજો અધ્યાય એમાં. તો હવે આપણે એને પણ સમજી લઈએ સરસ રીતે. ભગવાન શ્રી કૃષ્ણ આપણે ભૌતિક પ્રકૃતિના ગુણોના આધારે વર્ણાશ્રમના બી 4 પ્રકાર. વર્ણાશ્રમ એટલે કે વર્ણ અને આશ્રમ એ બે અલગ અલગ છે અને જોઈન કરીને વર્ણાશ્રમ છે. વર્ણ એટલે કે ભાઈ ક્લાસ ઓફ સોસાયટી, ડિવિઝન ઓફ સોસાયટી. 4 ઓલામાં ડિવિઝન થયેલું છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. અને સૌથી વધારે ખ્યાલ રાખવાનું છે કે 4 ડિવિઝન ઓફ સોસાયટી જે છે એ જન્મ પ્રમાણે નથી, પરંતુ ગુણ પ્રમાણે છે, આપણા સ્વભાવ પ્રમાણે છે અને જે ચીજમાં આપણી નિપુણતા હોય અથવા એક્સપર્ટાઇઝ હોય એના પ્રમાણે આપણા કર્મ દ્વારા એ બધી આપણી ક્લાસ આપણે ડિસાઇડ થાય છે કે આપણે આ ક્લાસને યોગ્ય છીએ અથવા આપણે આ ક્લાસમાં જઈ શકીએ છીએ એવી રીતે. અને જે આશ્રમ જે છે એ આપણે છે બ્રહ્મચર્ય, ગ્રહસ્થ, વનપ્રસ્થ અને સંન્યાસ. એ નોર્મલી આપણા ઉંમરના પ્રમાણે ભાગ કરેલા છે કે આ ઉંમર સુધી નોર્મલી માણસે આ ટાઈપના કર્મ કરવા જોઈએ, આ ઉંમર પછી આ કાર્યમાં થોડોક પ્રવૃત્ત થવું જોઈએ અને અંતે જે જ્યારે લાઈફનો થોડા છેલ્લો તબક્કો હોય ત્યારે તો ડેફિનેટલી ભગવાનના ભક્તિમાં જ આપણે ઇન્વોલ્વ થવું જોઈએ. એ રીતે બધા 4 ક્રમ આશ્રમમાં આપણે ડિવાઈડ થયેલા છે. તો આપણે સમજી લઈએ ચાલો હવે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ડિટેલમાં નહોતું આપ્યું પણ અહીંયા હવે ડિટેલમાં આપણને સમજાવે છે કે 4 જે વર્ણ છે એ કેવી રીતે કયા ગુણોના આધારે ડિવાઈડ થયેલા છે અને કયા ગુણોના બેઝ ઉપર એ લોકો કર્મ કરે છે. તો સૌ પ્રથમ આપણે બ્રાહ્મણના ગુણો જાણીએ. શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપસ્યા, પવિત્રતા, સહિષ્ણુતા એટલે કે ટોલરન્સ પાવર, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિજ્ઞાન તથા ધાર્મિકતા. અહીંયા તમે જોજો કાઉન્ટ કરજો 9 આવશે એટલે અહીંયા 9 લખેલું છે. આ 9 ગુણો જે છે એ બધા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સર્વ સ્વાભાવિક ગુણો છે. અહીંયા બી ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ ક્લિયરલી મેન્શન કરે છે કે સ્વાભાવિક ગુણો છે એટલે કે એના સ્વભાવ દ્વારા આ બધા ગુણો એને પોતાનામાં નિરૂપેલા છે અથવા તો એના સ્વભાવથી થોડા ઘણા ગુણો એનામાં જે ભૌતિક પ્રકૃતિની સાથે જોડાઈ જાય છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 17મા અધ્યાયમાં બહુ સરસ રીતે સમજાવ્યું છે કે શ્રદ્ધા અને બધું કેવી રીતે ડેવલપ થાય છે. સૌપ્રથમ મનુષ્ય જન્મે છે, જન્મીને પછી ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને એની આજુબાજુ પરિસ્થિતિ અને સંજોગોને બધી સ્થિતિઓ હોય છે અને એના અનુસાર એ પોતાના ગુણોનું એમાં નિરૂપણ કરે છે અને એ નિરૂપણ કર્યા પછી એ પ્રમાણે એની શ્રદ્ધા વિકસિત થાય છે. એકદમ સરસ મજાનું આપણે લોજિકલી બી સમજાતા, થોડો ઘણો અમે વધારે ટાઈમ આપીને બી આપણે ડિટેલમાં સમજાતા. તો એ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે આ સર્વ સ્વાભાવિક ગુણો છે. એટલે આ સ્વભાવ એનો હશે એ ગુણોમાં એ જીવતા હોય, સતોગુણમાં જીવતા હોય એ પ્રમાણે એને પોતાના ગુણો પોતાનામાં ઇમ્બાઇબ કર્યા હોય અથવા ઇમ્પ્લાન્ટ કર્યા હોય એમાં રોપ્યા હોય ત્યારે જેને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેમના દ્વારા બ્રાહ્મણો કર્મ કરે છે. હવે એ સ્વભાવ અને એ ગુણ પોતે જે કરેલા છે અથવા પોતાનામાં નિરૂપણ લેવાય છે એના પ્રમાણે લોકો કર્મ કરે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ ક્ષત્રિય વિશે સમજાવે છે. વીરતા, શક્તિ, સંકલ્પ એટલે કે દ્રઢ નિશ્ચયની, દક્ષતા એટલે કે સ્ટેબિલિટી, પોતાની એકદમ ફર્મનેસ, મેં આમ ધાર્યું છે મારે આમ કરવું છે એવી ટાઈપનું. યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ. આ બધા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અહીંયા 7 છે એટલે કે 7 ગુણો આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ વૈશ્ય અને શૂદ્ર ઉપર જાય છે. તો વૈશ્યના કહે છે કે ખેતી, ગૌરક્ષા અને વેપાર એ વૈશ્યના સ્વાભાવિક ધર્મ છે. વૈશ્ય એટલે કે જે આપણે ટ્રેડ્સમેન કહી શકીએ અથવા બિઝનેસમેન ટાઈપના આ રીતના આપણે કહી શકીએ. આજની તારીખમાં જો આપણે જોવું હોય તો થોડું ઘણું આપણે જે બ્રાહ્મણ એટલે કે પ્રિસ્ટ અથવા જે પાદરી ને બ્રાહ્મણ ને બધા હોય એ રીતે ક્ષત્રિય એટલે કે જે બધા લોકો અલગ અલગ જેમ કે આપણે બેટલ ફિલ્ડ ઉપર લડતા હોય રીતે બધા ઓલી બધી શારીરિક ઓલા બધા એક્ટિવિટીઝમાં થોડા એક્ટિવ હોય બધા થોડા ક્ષત્રિય ટાઈપના આપણે એમાં કહી શકીએ એમાં. અને વૈશ્ય એટલે કે જે બિઝનેસમેન આ જે બધા છે એ રીતે. અને લાસ્ટમાં આવે છે શૂદ્ર એટલે કે જે સર્વિસિંગ ક્લાસ હોય છે એ. તો એ રીતે જોવા જઈએ તો મોસ્ટલી લોકો બધા આપણે શૂદ્ર કેટેગરીમાં જ આપણે બધા આજે સર્વિસ જ કરતા હોઈએ છીએ. એવી રીતે બધાની હંમેશા કોઈક ને કોઈક નિર્મશ કામ જ કરતા હોઈએ છીએ.
અને એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને શ્રમ તથા બીજાઓની સેવા કરવી એ શૂદ્રના કર્મ છે. પણ ડેફિનેટલી આજે આટને પ્રેક્ટિકલી આપણે આજના ટાઈમ પ્રમાણે બધું કનેક્ટ ન કરી શકીએ, પણ હવે જેમ જેમ હોય છે એ આપણે થોડું હજી આગલા શ્લોકમાં સમજશું કે આજના લાઈફમાં આપણે કેવી રીતે આ બધી ચીજને આપણે કનેક્ટ કરી શકીએ છીએ. તો સૌથી પહેલા આપણે આ વૈશ્ય ગુણોને થોડા સમજી લઈએ, કારણ કે આમાં શું છે ખેતી, એટલે કે આજની ટાઈપમાં તો ખેતી થાય નહીં. તો હવે ખેતી એટલે શું? તો આપણું શરીર જે છે આપણે જાણી ગયા છે કે ભાઈ ક્ષેત્ર છે. હવે એ શરીરને આપણે અંદરમાં જે આત્માનો વાસ છે ક્ષેત્રજ્ઞ છે, એટલે કે ક્ષેત્રજ્ઞ બંને અલગ જાણી ગયા છે, આપણે થઈ ગયા છે. હવે આ ક્ષેત્રને જ આપણે ધર્મ ક્ષેત્ર બનાવવું અથવા કુરુક્ષેત્ર બનાવવું આપણા ઉપર છે. દૈવી ગુણોનું સંપન્ન કરીએ તો એ થઈ ગયું આપણું ધર્મ ક્ષેત્ર, અને અસુરી ગુણોનું સંપન્ન કરીએ તો એ થઈ ગયું આપણું કુરુક્ષેત્ર. એટલે કે હવે આ જે ગુણોની આપણા શરીરમાં અંદરમાં જે આપણે ખેતી કરવાની છે ને, એ સેન્સમાં આપણે કહીએ છીએ ખેતી. આપણા કેવા કેવા ગુણોનું આપણે એમાં બીજની વાવણી કરવાની છે, નિરૂપણ કરવાનું છે, કેવા ગુણોને આપણે વિકસાવવા છે, કેવા ગુણોને આપણે બહાર કાઢી, એટલે કે દુર્ગુણોને બહાર કાઢી નાખવા છે, એ આખા રૂપમાં આપણે થઈ ખેતી. એટલે કે આપણા ક્ષેત્રની અંદરમાં આપણે કેવી રીતે ખેતી કરવી છે એ આપણા ઉપર છે. પછી ગૌરક્ષા, ગૌ એટલે કે ઇન્દ્રિય, ગૌરક્ષા એટલે એમ નહીં કે ગાયને, ગૌરક્ષા એ રીતે મિનિંગ એ થાય છે. અને બીજું આપણે સંસ્કૃત વર્ડમાં ગૌ એટલે કે આપણે ઇન્દ્રિયો. હવે એની રક્ષા કરવાની છે. શેનાથી રક્ષા કરવાની છે? તો કે ભાઈ આ જે ભૌતિક દુનિયાના બધા જે મોહ માયા અને આકર્ષણ ને બધા છે એનાથી આપણે રક્ષા કરવાની છે. રક્ષા કેવી રીતે કરવાની છે? તો કે ભાઈ એમાં આપણે આપણી ઇન્દ્રિયોને એમાંથી પાછી ખેંચવાની છે, આપણે એના ઉપર પ્રભુત્વ મેળવવાનું છે, આપણે એના ઉપર કાબુ મેળવવાનો છે, આપણે એના ઉપર સંયમ મેળવવાનો છે, અને આપણે જે ભૌતિક દુનિયા જે શરીર સુખ માટે અથવા ઇન્દ્રિય સુખ માટે જે આપણી મોહ માયા છે એમાં આપણે એને વિચલિત નથી થવાનું. તો આ રીતે આપણી ઇન્દ્રિયોને આપણે રક્ષા કરવાની છે, એ તે થઈ ગૌ રક્ષા. અને પછી આવે છે વેપાર. વેપાર શેનો કરવાનો? તો ડેફિનેટલી એ ટાઈમમાં તો વેપાર ને બધું તો હતું નહીં. આજની ટાઈપમાં ભલે વેપાર છે કે ભાઈ નફો નુકસાન એસેટ લાયબિલિટી બધું છે, પણ એ ટાઈપમાં તો એવો કોઈ વેપાર નહોતો. તો વેપાર શેનો કરવાનો છે? તો કે ભાઈ આપણે આદાન પ્રદાન કરવાનું છે. વેપારમાં બધા શું હોય કે ભાઈ એક ચીજ વેચતા હોય એની જગ્યાએ બીજી ચીજ લેતા હોય. જેમ કે પોતે કઈ કાપડ વેચતા હોય તો એની જગ્યાએ દ્રવ્ય લે, એવી રીતે દ્રવ્યને પણ એક જાતની કોમોડિટી તરીકે જ ગણવું જોઈએ. તો આ રીતે આપણે આદાન પ્રદાન એ લોકો કરતા હોય કે એક ચીજ આપી બીજી ચીજ મેળવી, એવી રીતે. આપણે અત્યારે આપણા લાઈફમાં વિશેનું આદાન પ્રદાન કરવાનું છે કે જેમ જેમ આપણી લાઈફમાંથી ખરાબ ગુણો જે છે એ કાઢતા રહેવાનું છે, અને એની એક્સચેન્જમાં આપણે સારા ગુણોને આપણે અપનાવતા રહેવાનું છે. એટલે આ રીતે ખરાબ અને સારા ગુણોનું આપણે આદાન પ્રદાન કરવાનું છે. એને આપણે થઈ ગયું વેપાર. તો આ રીતે આ બધા આપણા વૈશ્યના ગુણો છે. અને શુદ્ર એટલે કે શ્રમ અથવા બીજાઓની સેવા કરવી. બહુ અલ્પ જ્ઞાન હોય તો ડેફિનેટલી કોઈ એવા ગુરુ જે છે, કોઈ એવા મોટા જ્ઞાની માણસો હોય એના શરણે જાઓ, એની સેવા કરવાની, અને સેવા કરતા કરતા આપણે થોડું ઘણું જ્ઞાન મેળવવાની, પ્રાપ્ત કરવાની કોશિશ કરવાની, અથવા તો એને આપણે શ્રમ સાંભળવાનું. આ બધા થઈ ગયા શુદ્રના ગુણો. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે. આપણું બધાનું ઉદ્ભવ સ્થાન કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ. અને જે સર્વવ્યાપી છે, ડેફિનેટલી બધે સર્વવ્યાપી છે જ, તે ભગવાનની ઉપાસના કરીને, એટલે કે એ ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. હવે આ ચીજને આપણે થોડીક ઊંડાઈથી થોડું સમજી લઈએ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણા ઉદ્ભવ સ્થાન છે, ભગવાન શ્રી કૃષ્ણ સર્વવ્યાપી છે, અને એની ઉપાસના કરીને, એટલે કે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ બધા આપણે એને અર્પિત કરવાના છે, સમર્પિત કરવાના છે. એ રીતે આપણે એની ઉપાસના કરવાની છે. પછી આ બાકી જે અહીંયા સુધી આપણે ઓલમોસ્ટ ઘણું બધું સમજી ગયા છે, પણ આ જે લેટર પાર્ટ છે, ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. આનો મિનિંગ શું? આપણે નિયત કર્મો ચાલો સમજી ગયા, પછી ગુણ પ્રમાણે બધાને એક એક નિયત કર્મ બી આપણે આવી ગયા છે. પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે એટલે કે શું? જેમ કે જે શુદ્ર હોય એ પણ ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે શું છે? પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. હવે આને થોડુંક આપણે ડિટેલમાં સમજીએ. માનીને આપણે એક શુદ્ર લેવલથી શરૂ કરીએ કે એક માણસ શુદ્ર લેવલમાં છે, કે જેને થોડુંક અલ્પ જ્ઞાન છે, બહુ ઓછું સીમિત જ્ઞાન છે, સીમિત મર્યાદામાં જ્ઞાન છે, અને એ એક સારા એવા જ્ઞાની અથવા ગુરુની શરણાગતિ લે છે, એની સેવા કરે છે, એની પાસેથી જ્ઞાન મેળવવાની આસ્તે આસ્તે કોશિશ કરે છે. હવે જેમ જેમ એ જ્ઞાન મેળવે છે ત્યારે બધું સમજી જાય છે કે આપણે આ આત્મા છે, આપણે આત્મ સાક્ષાત્કાર આમ રીતે થઈ શકે, આપણે ઇન્દ્રિયોને પહેલા કંટ્રોલ કરવી પડે, સારા ગુણોને પણ કરવું જોઈએ બધું. એટલે હવે શું કરે? એ થોડું ઘણું ઈ લેવલમાં એડવાન્સ જાય, એટલે કે થોડી ઘણી પ્રોગ્રેસ કરે. પ્રોગ્રેસ કરીને એ જે વૈશ્યના ગુણો જે છે, સારા ગુણોની ખેતી કરે,
દુર્ગુણોને બધાને બહાર કરે, પ્લસ પાછી પોતાની ઇન્દ્રિયોનો ઉપર સંયમ મેળવે, એના ઉપર કાબુ મેળવે અને સારા ગુણો ખરાબ ગુણોનું આદાન પ્રદાન કરે. એટલે કે ઈ જ મનુષ્ય આસ્તે આસ્તે સ્લોલી ગ્રેજ્યુઅલી ઈ થઈ ગયો વૈશ્ય લેવલમાં પહોંચી ગયો. હવે જેમ જેમ એ પોતાની ઇન્દ્રિયો કંટ્રોલ કરી, જેમ જેમ એને આત્મજ્ઞાન થઈ ગયું, બધું મળી ગયું અને જેમ જેમ એના દૈવી ગુણોને બધાને સરસ રીતે સંપન્ન થયા, એમને એનામાં થોડો ઘણો કોન્ફિડન્સ આવે, થોડો ઘણો પાવર આવે, થોડી ઘણી શક્તિ આવે. શક્તિ શેની આવે? તો કે ના ભાઈ, હવે તો મારે દ્રઢપૂર્વક આ મારે પાર કરવું જ છે. મારે હવે 1 માળા નહીં, 4 માળા છે, 16 માળા છે, એવી રીતે પ્રાપ્ત કરવું જ છે, કમ વોટ મે. એવી રીતે આસ્તે આસ્તે કરીને પોતાનો દ્રઢ નિશ્ચય કરે. હવે એમાં પણ એને બધા અવરોધ ને બધા આવવાના છે, તો ક્ષત્રિયની જેમ બધાનો સામનો કરે, એ સામનો કરીને એમાંથી પાર પડે અને પાર કરીને પછી પોતે ઓર ક્ષત્રિય ગુણો આસ્તે આસ્તે ડેવલપ કરે અને એ પૂર્ણતા તરફ પ્રાપ્ત કરવાની કોશિશ કરે. એટલે કે હવે ઈ જ માણસ ક્ષત્રિય લેવલમાં પહોંચી ગયો. હવે શું છે, ક્ષત્રિય લેવલમાં પહોંચ્યા પછી હવે ઓર સારા એવા ગુરુ પાસે જાય છે, જે ઓર વધારે જ્ઞાનીને છે અને એની પાસે જઈને ઓર સંપૂર્ણ જ્ઞાન લેવાની કોશિશ કરે છે અને પૂર્ણતા તરફ પ્રાપ્ત કરવાની આગળ ને આગળ કોશિશ કરે છે. તો હોઈ શકે એ માણસ બી બધે સંપૂર્ણ રીતે જ્ઞાન બધું મેળવી લે અને એને પણ આત્મ સાક્ષાત્કાર થઈ જાય અને એ પણ હોઈ શકે બ્રાહ્મણની કેટેગરીમાં આવી જાય અથવા તો પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. તો આ રીતે જે પાછલો જે પાઠ છે ને, એનો મિનિંગ આપણે આ રીતે આપણે લેવાનો છે કે મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પણ પૂર્ણત્વ તરફ પ્રાપ્ત કરી શકે છે. પૂર્ણત્વ એટલે કે શું? ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ છે. એટલે કે પૂર્ણત્વ, એટલે આમાં છે ને 2 વર્ડનો સાથે છે, પૂર્ણ અને તત્વ. એટલે કે તત્વ એટલે કે આત્મા અને પૂર્ણ એટલે કે સંપૂર્ણ. એ રીતે તો ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ છે ને પૂર્ણ તત્વ છે, એટલે કે પૂર્ણત્વને પ્રાપ્ત કરી શકે છે, એટલે કે પરમાત્માને પ્રાપ્ત કરી શકે છે. આ રીતે એનો આપણે મિનિંગ છે. તો આપણે થોડુંક આ ડીપ મિનિંગ હતો. નોર્મલી આ થોડુંક આપણે એડવાન્સ લેવલમાં ને બધામાં લઈએ છીએ, તેમ છતાં જસ્ટ એક આવ્યું એટલે આપણે ક્લિયર કરી લીધું. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પોતાનું નિયત કામ કરતા કરતા બી પૂર્ણતાની રીતે પ્રાપ્ત કરી શકે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ છે ને આ ચીજ આપણા આજના તારીખમાં ઘણી બધી રિલેવન્ટ છે, એ આપણે સમજીએ કે આપણે બહુ એ રીતે કોપી પેસ્ટ કરવા માંગીએ છીએ. આપણે જેમાં શું છે, આપણને આદત પડી ગઈ છે Ctrl+C Ctrl+V દબાવવાની, એવી રીતે બધું કોપી પેસ્ટ એવી રીતે કે ભાઈ અન્ય કોઈના સ્વધર્મ રૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મ રૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. હવે અહીંયા એક નાનકડો એક્ઝામ્પલ બી છે. માની લો ઝાડ છે, ઝાડ ઉપર વાંદરો ફટાફટ ચડી જાય, એવાના કાગડો અને અહીંયા સાપ છે, એ લોકો બી ચડી જાય ફટાફટ. પણ હવે તમે હાથી શું એવા ઝાડ ઉપર ચડી શકવાનો છે? ડેફિનેટલી નોટ. હવે હાથીનો શું કામ હોય કે ભાઈ મોટા મોટા લાકડા અને બધું જે છે એક જગ્યાએથી બીજી જગ્યાએ મુવમેન્ટ નહીં કરવાનું, એ ટાઈપથી આપણે એક્ઝામ્પલ રીતે લઈએ. અને વાંદરાનું કામ શું છે? એક ઝાડ ઉપરથી બીજે ઝાડ ને બધું કરતું રહેવાનું. તો આ રીતે જેનું જે કામ હોય એ રીતે કરે. હાથી કે ભાઈ મારે પણ ઝાડ ઉપર કૂદકા મારવા છે, તો એ કરી શકે? ડેફિનેટલી ન કરી શકે. તો એ જ રીતે આજની તારીખમાં આપણે શું ભાઈ ઓલા બિઝનેસ અને ઓલા પ્રોફેશનમાં છે ને બહુ પૈસા છે, હવે ઈ કરી લો, આ કરી લો. તેવી રીતે બધી આપણે આકર્ષિત થઈએ છીએ ને એ રીતે કરવા જઈએ. પણ બી પેલા આપણી આવડત તો જુઓ, પેલા આપણી લાયકાત તો જુઓ, આપણે લાયકાત છે કે નહીં, આવડત છે કે નહીં, અથવા તો એના માટે જે એક્સપર્ટાઇઝ જોવે છે આપણે કેળવી શકીએ છીએ કે નહીં, ત્યારે જ એને બધું મૂલ્યાંકન કરીને આપણે કરવું જોઈએ. અને મૂલ્યાંકન કરવાની પણ પદ્ધતિ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓલા જે 4 વર્ણાશ્રમના જે હતા બધા 9 કેરેક્ટરિસ્ટિક્સ, 7 કેરેક્ટરિસ્ટિક્સ ને બધું દ્વારા આપણે સમજી શકીએ. તો આપણો સ્વભાવ કેવો છે, આપણી વૃત્તિ કેવી છે, આપણી કામ કરવાની સ્ટાઇલ કેવી છે, શેમાં આપણને નિપુણતા છે, એ બધા પ્રમાણે આપણું બિઝનેસ પ્રોફેશન આપણે ડેવલપ કરવો જોઈએ અને એમાં આપણે આગળ વધવાની કોશિશ કરવી જોઈએ. એમ નહીં કે ઓલો આમ કરે છે એટલે ચાલ એમાં જાઓ, એમાં હું આગળ વધી, એને આટલા પૈસા બનાવી લીધા ને ચાલ હવે એ રીતે હું કરું, એનામાં તો મોનોપોલી નથી ને, આમ છે ને એમ છે, બધું વિચારીને આ રીતે ડેફિનેટલી એમ ન કરવું જોઈએ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો એનો કહેવાનો મતલબ છે કે ભાઈ પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે, નહીં કે બીજાની કોપી પેસ્ટ કરવાની. અહીંયા કહે છે અન્ય કોઈના સ્વધર્મ રૂપને સ્વીકારીને. પછી હવે કહે છે ભલે પછી તે શક્તિયુક્ત રીતે કરવામાં આવતો હોય, કારણ કે ભલે થોડી ઘણી ભૂલ બધા જ કરતા હોય માણસ માત્ર ભૂલને પાત્ર, પણ એમાં પણ શું છે, ભૂલ કરીને શીખે ને આગળ વધે, કારણ કે એનો સ્વભાવ એવો છે અને એ ચીજ માટે બનેલો છે. તો સ્ટાર્ટિંગમાં ભૂલ થઈ બરોબર છે, પણ પછી પાછળથી સરસ રીતે કરવાનો જ છે. ઇટ ઇઝ બટ ડિસાઇડેડ. પછી હજી એક ચીજ સમજાવે છે એડિશનલ, પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. હવે આમાં આપણે એક્ઝામ્પલ લઈએ. માની લો એક જલ્લાદ હોય, જેનું કામ શું હોય, ફાંસી જેને ડિક્લેર થઈ હોય, ફાંસીના માછડા ઉપર હોય ત્યારે ફાંસીનો દંડો ઉપર નીચે કરવાનો. તો
તો હવે ઈ માણસ શું એને પોતાનો તો સ્વધર્મ નિભાવે છે ને, સ્વધર્મ નિભાવતા નિભાવતા શું એને કોઈ પાપ લાગવાનું છે કે ભઈ તે આટલા માણસોને ફાંસી આપી, આટલા માણસોને તે મારી નાખ્યા એવી રીતે. બીજો એક્ઝામ્પલ હજી લઈએ કે ભાઈ કોઈ મિલિટરી માણસ હોય કે મિલિટરીમાં જોઈન કર્યો અને બોર્ડર ઉપર જઈને લડવા જાય અને ત્યાં જઈને બધા માની લો 50, 100, 500 મહા સૈનિકોને બધાને મારી નાખે, તો શું એને પાપ લાગવાનું છે? ડેફિનેટલી નોટ. એ સ્વધર્મ નિભાવે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 49મા શ્લોકમાં, એટલે અહીંયા સુધી આપણને ભગવાન શ્રી કૃષ્ણ શું આપણને કર્મ, આ તે, જ્ઞાતા, બુદ્ધિ બધાનું આપણને સરસ રીતે વિશ્લેષણ કર્યું. એટલે કે અત્યાર સુધી આપણે ટેક ઓફ સ્ટેજમાં હતા. હવે ભગવાને ટેક ઓફ લઈ લીધું છે. એટલે કે પેલા રનવે હતા, રનવે ઉપરથી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણે ટેક ઓફ લઈ લીધું છે. અને ટેક ઓફ લઈને આપણને ભગવાન શ્રી કૃષ્ણ હવે આત્મજ્ઞાન ઉપર તરફ લઈ જાય છે. જે આત્મા સંયમી તથા અનાસક્ત છે અને જે સર્વ ભૌતિક ભોગોની પરવા કરતો નથી, તે સંન્યાસના અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરી શકે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણે ત્રણેય ચીજ અહીંયા સમજાવી દીધી અને પછી એને કહી દીધું કે ભાઈ તે સંન્યાસના અભ્યાસ દ્વારા, એટલે કે જે અર્જુનનો પ્રશ્ન હતો ને એ પ્રશ્નનો અહીંયા જવાબ ભગવાન શ્રી કૃષ્ણ આસ્તે આસ્તે હવે શરૂ થાય છે, આપણે કહી શકીએ એ રીતે કે પેલા સંન્યાસની ડેફિનેશન આપી દીધી, પછી અર્જુનનો પ્રશ્ન શું હતો એ માણસ સંન્યાસમાં કેવી રીતે વર્તે છે, કેવી રીતે એનું આચરણ હોય છે, કેવી રીતે એની જીવનશૈલી હોય છે, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે એના તરફ જઈ રહ્યા છે કે તે સંન્યાસના અભ્યાસ દ્વારા, એટલે કે સંન્યાસનો અભ્યાસ બી કરવો પડે. એ કેવી રીતે કરવો પડે? તો કે ભાઈ ડેફિનેટલી આત્મ સંયમી રહેવાનું છે. આપણે કોઈ બી ચીજમાં અનાસક્ત નથી થવાનું, એટલે કે આપણે ઇન્દ્રિયોને બધી આપણી ભૌતિક વસ્તુમાંથી પાછી ખેંચવાની છે અને જે કાંઈ પણ કર્મ કરીએ છીએ એ સર્વ ભૌતિક ભોગોની પણ પરવા કર્યા વગર, કારણ કે બધા કર્મો પણ ભગવાનને આપણે અર્પિત કરી દેવાના છે અને ફળની બી આશા રાખવાની નથી, એટલે નિષ્કામ કર્મયોગ કરવાનો છે. આ બધું ચીજને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આને કહેવાય સંન્યાસ અભ્યાસ. આવી ગયું. દ્વારા કર્મફળમાંથી મુક્તિ સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને આત્મજ્ઞાન આપ્યું અહીંયા, આખી ચીજ સમરાઈઝ કરી લીધી એક જ શ્લોકમાં સરસ મજાની રીતે. હવે 54મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો છે તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરી શકે છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આત્મામાંથી હવે પરમાત્મા લેવલમાં વયા ગયા. એટલે રનવે ઉપરમાંથી ટેક ઓફ કરી લીધું. ટેક ઓફ કરવા પછી થોડી ઘણી સ્પીડ ગેઇન કર્યા પછી ઓવર હાઇટ ગેઇન કરે છે અને એકદમ ટોપ લેવલ જે હોય ફ્લાઇટની નોર્મલી 27 થી 30,000 ફીટની ઊંચાઈ સુધી ઉડતા હોય, એટલે એ હાઇટ એકદમ પૂરેપૂરી ગેઇન કરી લે છે, એટલે પરમાત્મા લેવલ ઉપર વયા જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. તે કદાપી શોક કરતો નથી અને કશાયની કામના પણ કરતો નથી. ડેફિનેટલી કામના તો હવે કોઈ નથી કર્મફળ તો બધા ત્યાગ જ કરી દીધા. તે જીવ માત્ર પર સંભાવ રાખે છે, એટલે કે બધા જીવોમાં સમત્વ ભાવ જોવે છે, બધામાં એક જ આત્મા જોવે છે. પછી અલગ અલગ ટાઈપના મનુષ્ય હોય તો એ ઠીક છે અને અલગ અલગ ટાઈપના પ્રાણી હોય તો બી ઠીક છે. બધામાં એક જ આત્માના દર્શન કરે છે. તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. એટલે હવે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ હાઇટ ગેઇન કર્યા પછી હવે એના ઉપર હવે એકદમ ક્રુઇઝિંગ સ્પીડ ઉપર જાય છે. જેમ કે 900,000 કિલોમીટરની સ્પીડ હોય ફ્લાઇટની, ત્યારે આપણે કેવા ફ્લાઇટમાં આરામથી બેઠા હોય, આપણને ખબર ન પડે કે આટલી સ્પીડમાં ફ્લાઇટ ચાલે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હવે કહે છે કે તે મારી શુદ્ધ ભક્તિને પામે છે. એટલે હવે ભગવાન શ્રી કૃષ્ણ ભક્તિનું જ્ઞાન આપણને આપશે. મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી ક્લિયર કરે છે કે મને દેહધારી રૂપમાં જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જ મૂળ રૂપે કોઈ સરસ મજાની ભક્તિ કરતા હોય તો જ મને જાણી શકે છે. અને આવી ભક્તિ વળી જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને હવે પોતાના વૈકુંઠ લોકમાં બી આપણને જે કૃષ્ણ લોક છે એમાં બી ફરીથી આપણને લઈ જાય છે અને એ રીતે કહે છે કે તેમાં પ્રવેશ કરી શકે છે. એટલે કે આપણને એક જાતનું બોર્ડિંગ પાસ દેવા જઈ રહ્યા છે ભગવાન શ્રી કૃષ્ણ, અને આપણા માટે હવે એના દ્વાર ખુલી ગયા છે. જો આ રીતે સરસ મજાની આપણે ભક્તિ કરીએ તો આપણના માટે બી ભગવાન શ્રી કૃષ્ણના દ્વાર ખુલ્લા થઈ શકે આપણા માટે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. એટલે કે કરતા થઈને બી અકર્તાના પોતાનું જીવન જીવે છે, જે મેં સરસ મજાનો શ્રીલા પ્રભુપાદાજીનો ફોટો છે એવી રીતે. અને ભગવાન શ્રી કૃષ્ણ જેમ કહે છે એ પ્રમાણે મારા રક્ષણમાં રહેલો,
ઓલરેડી આપણે જોઈ ગયા છે પેલા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ 9મા અધ્યાયમાં 22મા શ્લોકમાં શું કીધું કે મારા ભક્તોને જે જોતું હોય એની જરૂરિયાતો પૂરી પાડું છું અને એનું રક્ષણ એની પાસે જે છે એનું રક્ષણ બી કરું છું. એટલે એની ચીજ વસ્તુઓનું તો રક્ષણ કરે જ છે, પણ સાથે સાથે એને સંપૂર્ણ રક્ષણ એટલે કે ફૂલ પ્રોટેક્શન મારા રક્ષણમાં રહેલો. હવે જયારે આજે મોટા મોટા પોલીસ સ્ટેશન બધાને ઝેડ કેટેગરીની સિક્યુરિટીમાં ફરતા હોય છે, તો બી શું કામ નહીં? જ્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણનું એને રક્ષણ નથી મળવાનું ત્યાં સુધી એનીથિંગ કેન હેપન. અને જે આવી રીતે મજાનો ભક્ત હોય એને આવી કોઈ ઝેડ સિક્યુરિટીની સિક્યુરિટી જતી નથી, કારણ કે કોના રક્ષણમાં છે તો કે ભાઈ મારા રક્ષણમાં, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના પરમાત્માના રક્ષણમાં એ રીતે છે. અને પોતાનું કાર્ય કરી જાય છે અને કોઈ જાતનું કઈ છે નહીં, બસ કરતા થઈને બી અકર્તા ટાઈપનું લાઈફ જીવે છે. અને ડેફિનેટલી ક્યાં જાય છે અલ્ટિમેટલી એની ગતિ? તો કે મારી કૃપાથી, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી સનાતન અને અવિનાશી ધામને પામે છે. સનાતન અને અવિનાશી એટલે કે ક્યારેય એ ધામનો નાશ થવાનો નથી. આપણે એક શ્લોકમાં એ બી જાણી ગયા હતા કે મારા એ ધામનો કદાપી નાશ થતો નથી અથવા પ્રલય કાળે બી અવિનાશી તરીકે જ હંમેશા શાશ્વત તરીકે જ રહે છે. જે ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી એકવાર કીધેલું હતું આપણને. આ રીતે આવા મનુષ્ય જે હોય છે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણના કૃષ્ણ તથા વૈકુંઠ લોકને પ્રાપ્ત કરે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 58મા શ્લોકમાં એક ટાઈપની વોર્નિંગ ઇસ્યુ કરે છે. આટલું સરસ રીતે બધું સમજાવ્યા પછી થોડું ઘણું જેમ સારા ટીચર હોય ને, જે સારા શિક્ષક હોય ને, એ સ્ટુડન્ટને વોર્નિંગ બી આપે. જો તે આમ ન કર્યું તો પછી આમ થશે. એવી રીતે જો તું મારામાં ભાવના ભાવિક થઈશ, એટલે કે આટલી ભાવના અને ભાવિક બે વર્ડ છે અહીંયા, બંનેને જોઈન કરેલા છે. એટલે કે આવી રીતે મારા ભાવના ભાવિક થઈશ તો તું મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. હવે આપણી સામે જસ્ટ એક રાજેન્દ્ર પ્રભુજીનો થોડો ઘણો લાઈવ એક્ઝામ્પલ આપણે લઈ શકીએ કે કેટલા બધા ભાવના ભાવિક થઈ ગયા આ શ્લોકા રીડિંગમાં ને એમાં. કે શ્લોકા રીડિંગના અંતે એને લાગ્યું કે મારા અંદરથી કંઈક આત્મ સાક્ષાત્કારનો જાગૃત થઈ હોય એવી મને કંઈક આછી જાણકારી જેવું મહેસૂસ થાય છે, એવું ફીલ થાય છે. તો આ રીતે જો આપણે બધું ઓવર આટલી સરસ મજાની ભક્તિમાં આપણે ડૂબી જઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ કહેવાના પ્રમાણે તો તું મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. જેટલા પ્રોબ્લેમ છે બધા પાર આપણે પાર થઈ જશે અને કોઈ જાતની કોઈ તકલીફ આપણને થશે નહીં. આવી રીતે આપણને એ કૃપા આપણે મેળવી શકીએ. પણ એના માટે આપણે ડેફિનેટલી ભાવના ભાવિત થવું પડે, એટલે કે એની ભક્તિમાં પૂરેપૂરું રંગાઈ જવું પડે, એની ભક્તિમાં પૂરેપૂરું આપણે ભીંજાઈ જવું પડે એવી રીતે. પરંતુ જો હવે આવ્યો વોર્નિંગ ટોન, પરંતુ જો મિથ્યા અહંકાર વશ તું આવી ચેતના ભાવનામાં કાર્ય કરીશ નહીં અને મારી વાત સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ. જેમ રાવણ નષ્ટ થઈ ગયો એવી રીતે, જેમ હિરણ્યકશ્યપ નષ્ટ થઈ ગયો એવી રીતે, કે જો તું મારી વાત નહીં માન અને પોતાના અહંકારથી ચાલીશ. રાવણ ને હિરણ્યકશ્યપ બધાને શું હતું? પોતાનો અહંકાર જ હતો ને, બીજું કાંઈ નતું. આપણને એક લેશ માત્ર બી આપણને અહંકાર કરવાનો કોઈ અધિકાર છે જ નહીં. આપણે કાંઈ કરતા કાંઈ નથી, તુચ્છ છીએ એની સામે. તો શેનો અહંકાર આપણે? તો આવી ચેતના ભાવમાં કાર્ય કરીશ નહીં, એટલે કે આવી રીતે જે પ્રમાણે મને સમજાયું બધું એ રીતે જો તું કાર્ય નહીં કરીશ અને મારી વાત બી નહીં સાંભળ તો તું ગયો બેટા, એટલે કે તું નષ્ટ થઈ ગયો. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સરસ મજાનો વોર્નિંગ ટોન બી આપી દીધો એના શિષ્યને. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધી હવેનું જે થોડું ઘણું જ્ઞાન જે છે ને એ વધારે આપણા માટે રિલેવન્ટ છે, નહીં કે અર્જુન માટે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર અરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. હવે આના સંદર્ભમાં છે ને આપણે એક એક્ઝામ્પલ લઈએ. જેમ આપણે મિક્સી હોય ને અથવા તો ગ્રાઇન્ડરમાં ઓલી બ્લેડ હોય, આપણે સ્વિચ દબાવીએ તો એની અંદર જે કાંઈ પણ આપણે નાખીએ બ્લેડની અંદર બધું ક્રશ થઈ જાય અથવા તો જ્યુસ થઈ જાય એનો. એવી રીતે જે પ્રમાણે આપણે ચીજ નાખેલી હોય એ પ્રમાણે. તો એ એક્ઝામ્પલ દ્વારા આપણે કન્ટિન્યુ કરીએ. અહીંયા શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ? પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે અને ભૌતિક શક્તિઓને બનેલા યંત્ર પર અરૂઢ. એટલે ભૌતિક શક્તિ એટલે કે કઈ? તો કે ભાઈ સતોગુણ, રજોગુણ, તમોગુણ એ એક શક્તિ છે ભગવાનની. અને એ આપણે ભૌતિક શક્તિના દ્વારા બનેલા યંત્ર, એટલે કે ભૌતિક શક્તિ એક મશીન બનાવેલું છે. મશીન આપણે ગ્રાઇન્ડર રૂપે લઈએ અથવા મિક્સી રૂપે લઈએ. એ મશીનમાં શું છે? એમાં બી 3 કાંટા ટાઈપના હોય છે. તો આમાં બી જે ભૌતિક શક્તિમાં બી સતોગુણ, રજોગુણ, તમોગુણ હોય છે. એ બ્લેડ જો 3 ટાઈપની હોય છે. કોઈ સારું એવું મિક્સી નહીં હોય ને તો એમાં આપણે કોકમાં 2 હોય છે, કોકમાં 4 જોઈએ છે. આપણે અહીંયા 3 નો સિમ્બોલિક રીતે લઈએ. એ 3 ટાઈપની બ્લેડ હોય, સતોગુણ, રજોગુણ. એટલે એક મશીન બનાવેલું છે, ગોળ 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 સીધો એટલે ફરી રાખે. હવે એનીમાં જેટલા બી માણસો આવે છે
એના ઉપર આરૂઢ થયેલા સર્વ જીવોને માયાથી ભ્રમણ કરાવી રાખે છે. આપણે જે મેં સ્લાઇડમાં જોયું હતું ને કે ટગ ઓફ વોર જેવું, એક બાજુ આ ખેંચે છે, એક બાજુ આ ખેંચે છે, એક બાજુ આ ખેંચે છે. હવે આપણે બીજો એક્ઝામ્પલ એ રીતે લઈએ, કારણ કે એ મશીન રૂપ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યંત્ર પાર અરૂઢ થયેલા, એટલે કે મશીન રૂપી આપણે મિક્સીને લઈએ તો એ જે 3 બ્લેડ વાળી આપણે જે છે મિક્સી, એના જેટલા બી એની અંદર જે જીવો આવે છે બધા જે આપણે ખાવાનું કઈ બી નાખીએ ગડગડ રાખીએ અને અંતે એ રીતે નાશ પામે છે. એ રીતે કન્ટિન્યુઅસ આપણે બધા ભ્રમણ કરી રાખીએ છીએ એમાં. હવે આનું સોલ્યુશન શું? એનું સોલ્યુશન એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભારત, સર્વથા સંપૂર્ણપણે તેમના શરણે જા, તેમની કૃપાથી પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામ પ્રાપ્ત કરીશ. જેમ 12મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કીધું હતું કે જો તું મારી શરણાગતિ લઈશ તો આ બધા 3 ગુણોથી તું પાર થઈ જઈશ, ગુણાતીત થઈ જઈશ અથવા એને તું ઓળંગવામાં પાર કરી શકીશ. તો એ ચીજ ફરીથી અહીંયા આપણે કહે છે, આપણે ઓલા મશીનની સાથે એક્ઝામ્પલ આપ્યો, ભગવાન શ્રી કૃષ્ણ સરખામણી કરી અને હવે એ રીતે કહે છે સર્વથા, એટલે કે કમ્પ્લીટલી સંપૂર્ણપણે તેમના શરણે જાય, એટલે ભગવાન શ્રી કૃષ્ણને શરણે જવાનું અને એની કૃપાથી તું પરમ શાંતિ અને સર્વોપરી સનાતન ધામ પ્રાપ્ત કરીશ. આપણને શાંતિ બી મળશે, આપણે ગ્રાઇન્ડરમાં મિક્સિંગમાં આપણે પીસાવવું નહીં પડે એમાં, અને આપણને સરસ મજાનું આપણને ભગવાન શ્રી કૃષ્ણનું ધામ બી પ્રાપ્ત થઈ શકશે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી, આ વિશે પૂરું મનન કર, ચિંતન કર, એટલે કે અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર. આ પણ બહુ સરસ મજાના ગુરુના લક્ષણ છે કે બધું જ્ઞાન આપી દેવાનું, સરસ મજાનું સમજાવી દેવાનું, જ્યાં જરૂર હોય ત્યાં દાખલા સાથે સમજાવવાનું, જ્યાં જરૂર હોય ત્યાં સાથે કમ્પેરિઝન સાથે સમજાવવાનું. પછી કહેવાનું ભાઈ હવે મેં તને બધું કહી દીધું છે, તું તારા મનથી એનું ચિંતન કર, એનું વિશ્લેષણ કર, જે તારે કરવું હોય કર, અને પછી તું તારું ડિસિઝન લે અને તારી ઈચ્છા પ્રમાણે વર્ત. કોઈ જાતનું ફોર્સ નહીં, કોઈ જાતનું કમ્પલ્શન નહીં, કે કોઈ જાતનું આપણે બળજબરી એવું કઈ નહીં. આ રીતે એક સરસ મજાના શિષ્ય ગુરુ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે. અને એટલો સારો અર્જુન બી તો શિષ્ય છે ને, એ પણ શું કહે છે આપણે એ બી જોઈશું. હા, પછી કહે છે સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. આ પ્રમાણે તું નિશ્ચયપણે મારી પાસે આવીશ. હું તને આનું વચન આપું છું, કારણ કે તું મારો બહુ વહાલો મિત્ર છે. હવે આ જે શ્લોક છે ને મનમના, આ ટાઈપનો આપણે 9મા અધ્યાયનો 34મો શ્લોક, એટલે કે છેલ્લો શ્લોક, અને આ 18મા અધ્યાયનો 65મો શ્લોક, એમાં પહેલી બે જે છે, પહેલા બે ચરણ એટલે કે એ એકદમ સેમ છે. આપણે કહી શકીએ કે એક જાતનું રિપીટેશન ઓફ ધ શ્લોકા જેવું છે, બાકીના બે ચરણ થોડા ડિફરન્ટ છે. આ રીતે આપણે આ શ્લોક ઓલરેડી પહેલા કવર કરી ગયા છે કે ભાઈ મારું ચિંતન કર, કન્ટિન્યુઅસ નિરંતર ભગવાન શ્રી કૃષ્ણનું ચિંતન કરવાનું છે, આપણે ભક્ત બનવાનું છે, સરસ મજાનું પૂજા કરવાની છે, અર્ચના કરવાની છે, પ્રાર્થના કરવાની છે, સ્તુતિ કરવાની છે, અને નમસ્કાર કર. નોર્મલી દિવસમાં 25-30 વાર આપણે ભગવાન શ્રી કૃષ્ણને નાનીમાં નાની ચીજ માટે બી થેન્ક્સ કહેવાનું છે, એ રીતે નમસ્કાર કરવાના છે, અને આ પ્રમાણે નિશંકપણે મારી પાસે આવે છે, એમાં કોઈ ડાઉટ નથી. અને હું તને આનું વચન આપું છું, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એક જાતની પ્રોમિઝરી નોટ લખીને આપી દે છે કે હવે આ લે બેટા, તારા હાથમાં પ્રોમિઝરી નોટ બી મેં તને આપી દીધી, કારણ કે તું મારો વાલો મિત્ર છે. તો આપણે પણ બધાએ ભગવાન શ્રી કૃષ્ણ આવા સરસ રીતે વાલા મિત્ર બનવાની કોશિશ કરવાની છે. હવે 66મા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર અને મારી શરણમાં આવી જા, તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં. તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે અહીંયા સર્વ ધર્મના ત્યાગ, એટલે કે એ ટાઈમમાં કોઈ હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચન એવા તો કોઈ ધર્મ નહોતા, પણ બધા પ્રકારના ધર્મનો ત્યાગ કરે, એટલે કે ભાઈ જે કાંઈ તારા મનમાં વિચાર આ તે ચાલતા હોય બધાને ત્યાગ કર, બધાને મનમાંથી હટાવી દે, જે કાંઈ પણ તારી લેવલ ઓફ અચીવમેન્ટ એટલે કે કેટેગરી હોય એ બધાને પણ તું મનમાં હટાવી દે અને કમ્પ્લીટલી મારા શરણે આવ, એટલે કે મારી શરણાગતિ સ્વીકાર, અને તારો સર્વ પાપોમાંથી હું ઉદ્ધાર કરીશ, એટલે ડરીશ નહીં. અને પાછું ઉદ્ધાર બી કરીશ અને સાથે કહે છે ડરવાનું બી તારે કોઈ કારણ નથી. એટલે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી રીએશ્યોરન્સ બી આપી દે છે કે તારે કોઈ ડરવાનું કારણ નથી, કારણ કે તું મારા શરણમાં આવી જઈશ તો તારા બધા પાપોમાંથી ઉદ્ધાર કરીશ. કારણ કે અર્જુનને શું હતું કે ભાઈ હું પાપ કરવા જઈ રહ્યો છું, ફરીથી પાછું પહેલો અધ્યાય યાદ કરો કે ભાઈ હું ગુરુ હત્યા કરીશ ને બધું આ રીતે, કે ભાઈ મારો આ ધર્મ હું કરું કે ન કરું હોય કેવા, એટલે કે બધા અલગ અલગ ટાઈપના વિચાર એના મનમાં બધા થતા હતા. એટલે કે સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કરે, એટલે બધા વિચાર શ્રેણી આ તે બધું ભૂલી જા, તું ક્ષત્રિયો છે કે તું આ છો તે છે એ બધું ભૂલી જાય એકવાર, અને શરણમાં આવી જા અને તારા બધો પાપોમાંથી ઉદ્ધાર કરીશ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી આપણું એશ્યોરન્સ આપી દે છે. પછી 67મા શ્લોકમાં કહે છે
જે મનુષ્ય સંયમી નથી, નિષ્ઠાવાન નથી તથા ભક્તિમાં પરોવાયેલા નથી, તેમને આ ગુહ્ય જ્ઞાન આપવું નહીં, વળી મારો દેશ કરનારને પણ તે આપવું નહીં. હવે આ બધી ચીજ આપણા પાસે આવી રહી છે. હવે આપણે કેવી રીતે લેવાની એનું? એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ડેફિનેટલી જે માણસને આ બધી ચીજમાં માનતો ન હોય, નિષ્ઠાવાન ન હોય, આત્મસંયમી ન હોય, એ બધા માટે એને કોઈ આવું ગીતા જ્ઞાન કે કંઈ આપવું નહીં, કારણ કે ઓલરેડી કઈ સમજવાનો જ નથી. કારણ કે ગીતા અત્યારે સંજયે સંભળાવી, ધૃતરાષ્ટ્રને સમજાવી, તેમ છતાં બી ધૃતરાષ્ટ્રને શું એક શબ્દ બી કઈ સમજાણું? ઇવન લાસ્ટ શ્લોકમાં તો જઈને કહે છે કે ધૃતરાષ્ટ્ર તમે યુદ્ધ હારી ગયા છો, ડિક્લેર કરી દે છે, તો બી હજી એને કઈ સમજાતું નથી. કારણ કે બધા શું છે, દ્વેષ કરનારા હતા. અને આપણે 7મા અધ્યાયમાં સ્ટાર્ટિંગમાં જોયું તો ભગવાન શ્રી કૃષ્ણ બી કહે છે કે તું મારાથી દ્વેષ કરતો નથી, એટલે હું તને આ જ્ઞાન પ્રદાન કરી દઈ રહ્યો છું. તો ડેફિનેટલી આવું બધું કોઈ જાતનું કોઈ દ્વેષ ન હોવો જોઈએ. આપણે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં પરોવાયેલા હોઈએ તો જ આપણને આ બધું જ્ઞાન મળી શકે. આપ તો ડેફિનેટલી આ બધા ભક્તો છો જ, એટલા માટે આપણા માટે છે નહીં, પણ આપણે સામેવાળાની આવી જો કોઈ પ્રવૃત્તિ હોય તો ડેફિનેટલી એને આપણે બને ત્યાં સુધી અવોઇડ કરવાનું, એને આપણે નહીં કહેવાનું. પણ હવે કોને કહેવાનું અને કેવી રીતે કહેવાનું એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે. ભગવાન શ્રી કૃષ્ણ હવે કહે છે, જે મનુષ્ય ભક્તોને પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે અને તે અંતે મારી પાસે પાછો આવશે, એમાં લેશ માત્ર શંકાને સ્થાન નથી. અને સાથે સાથે એ બી કહે છે 59 શ્લોકમાં, આ જગતમાં તેના કરતા, એટલે કોના કરતા, તો કે ભાઈ આવા ભક્તો, જે મનુષ્ય ભક્તો આ પરમ રહસ્ય બીજાને બતાવી રહ્યા હોય અથવા તો શુદ્ધ ભક્તિમાં પ્રાપ્ત કરેલા હોય એવા લોકો, તેના કરતા અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી. એટલે કે આ બેસ્ટ કેટેગરી ટાઈપ ઓફ ભગવાન શ્રી કૃષ્ણના સેવકોને ડિક્લેર કરી દીધી, ડિસ્ક્રાઇબ કરી દીધી કે આવા જે ભક્તો હોય છે, જે શુદ્ધ ભક્તિમાં પ્રાણ હોય છે, જેમાં આપણે સામે શીલા પ્રભુપદાજીનો ફોટો છે, અને જે પરમ રહસ્ય બધાને બતાવે છે. આજે આખા દેશોમાં કેટલી જગ્યાએ ઇસ્કોનના મંદિરો છે, જસ્ટ ખાલી એને કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ જ બધી જગ્યાએ ફેલાવી. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે એ ભગવાન શ્રી કૃષ્ણના સૌથી પ્રિય છે અને એનાથી વધારે કોઈ પ્રિય થશે બી નહીં. આનાથી વધારે સારું ચીજ શું જોવે? તો આ ચીજને આપણે બહુ સરસ રીતે આજની તારીખમાં આપણે લઈ શકીએ. આ બધા ભક્તો અત્યારે આજે ક્લાસીસ કરી રહ્યા છો, તો હવે થોડી ઘણી જે જાહેરાત છે એ હું અત્યારે જ લઈ લઉં છું, કારણ કે છેલ્લે કદાચ હોઈ શકે કોઈકનો ટાઈમનો અભાવ હોય તો બિચારા લોકોને એક્ઝિટ કરવું પડે, તો એ લોકો તેનાથી વંચિત ન રહે. એટલા માટે તો હું ટ્રાય કરું છું કે આની સાથે સાથે જે આપણે કવર કરી લઈએ. તો આમાં શું છે અત્યારે કે આપણે અત્યારે આપણા 19મા અધ્યાયમાં છીએ. હવે આપણે 19મો બેચ છે આપણે. હવે આપણે 20મો બેચ, જેમ દર મહિને નવો બેચ શરૂ થાય છે, તો 20મો બેચ બી શરૂ થવાનો છે ડિસેમ્બરની આપણે 6 તારીખથી. તો આપ લોકોમાંથી જેને રિપીટ કરવું હોય રિપીટ બી કરી શકો છો એમાં ડિસેમ્બર. જેમ કે અત્યારે આપણે દીપ્તિ માતાજી છે, રાજેન્દ્ર પ્રભુજી છે, પછી આપણે મહેશ પ્રભુજી છે, બધા લગભગ ત્રીજી કે ચોથી વાર આમાં જોડાયેલા છે. તો એ રીતે આપણે રિપીટેશન બી કરવું હોય તો કરી શકો છો. અને સાથે સાથે આપ સૌને વિનંતી કે આપ લેવલ 2માં બી સાથે સાથે જોડાઈ શકો છો. આ તો આપણે 18 દિવસનો તમારો જો સેકન્ડ ટાઈમ રિપીટ કરશો તો એ ચાલશે. અને જે લેવલ 2 જે છે એ આપણે શનિવાર અને રવિવારે થાય છે. વોટ્સએપ ગ્રુપમાં ઓલરેડી ગઈકાલે તેજસ પ્રભુજી બધા મેસેજ નાખેલા છે, તો જેમાં જેને જોઈન થવું હોય થઈ શકે છે. હવે એની સાથે સાથે આપણે પેરેલલ ભક્તિ પરીક્ષા કરીને ગ્રુપ બી ચાલે છે, કે જેમાં આપણે ટોટલી ઇન્ફોર્મલ ગ્રુપ છે. આપણે બધા ભક્તો એક જ પ્લેટફોર્મ પર આવી જઈએ છીએ અને ભક્તોનું જે કાંઈ પણ પ્રોબ્લેમ ને એવું કાંઈ હોય તો આપણે બધા એકબીજાની સાથે પ્રશ્નો તરીકે વર્ણવીએ છીએ, એનું સોલ્યુશન કાઢીએ છીએ, એકબીજાની આંગળી પકડીને આપણે એને આગળ વધારીએ છીએ, અથવા ભક્તોની વચ્ચે કાંઈ ડિસ્કશન હોય, કાંઈ શેરિંગ હોય તો એ બધા આપણે એક સરખા આપણે બધા વચ્ચે આપણે કરીએ છીએ. એમાં આપણે થોડી ઘણી ચીજો બી શીખવાની કોશિશ કરીએ છીએ, જેમ કે આપણે શ્લોકા પઠન કરવું થોડું જરૂરી છે, તો શ્લોકા પઠન શીખીએ છીએ. ક્યારેક આપણે ગીતાનો કોઈ અધ્યાયનો સારાંશ લઈએ છીએ, અથવા કોઈ બીજી નવી ચીજ શીખવાની હોય તો એ બી આપણે એમાં શીખીએ છીએ. અને બધા ભક્તોના એકબીજાના સહકાર અને સહયોગથી બધા ભક્તોને આપણે આગળ વધવા આપણે પ્રેરિત કરીએ છીએ. અલ્ટિમેટલી એ આખું ગ્રુપ બનાવવાનું મોટિવ છે કે કોઈ ભક્ત પાછળ ન રહી જવો જોઈએ. બધા ભક્તોની ભક્તિની માર્ગના ઉપર, રસ્તા ઉપર એક સ્ટેપ કરીને આગળ વધવા જોઈએ. એનો મોટિવ છે. અને ડેફિનેટલી જે લેવલ 2 જે છે એમાં આપણને ભગવદ્ ગીતા સિવાય ઓર બીજી 3 આપણા શાસ્ત્રોનું જ્ઞાન મળશે, જેમાં ઈશોપનિષદ આવે છે, નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન આવે છે, નેક્ટર ઓફ ડિવોશન આવે છે. એ પણ આપણે ગુજરાતીમાં જ લેવાય છે.
અને એડવાન્સ લેવલના ક્લાસીસ અઠવાડિયામાં 2 વાર થાય છે. તો એમાં આપ સર્વેને જોડાવા વિનંતી છે. અને વિનંતી નથી પણ હું આપને સૌને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ એમાં જોડાઈ જજો. અને સાથે સાથે ભક્તિ પરીક્ષામાં બી જોડાવવું હોય તો એમાં બી જોડાઈ શકો છો આપણે. અને ડેફિનેટલી આપણે 18 દિવસનો જે કોર્સ કમ્પ્લીટ કરવા જઈ રહ્યા છે એની પણ આ બધા ક્વિઝ સોલ્વ કરજો અને આપનું સર્ટિફિકેટ મેળવી લેજો. હવે એની સાથે સાથે આપણે થોડીક વધારાની જાહેરાત બી છે કે જો કોઈને આપણે આમાં વોલ્યુન્ટિયર તરીકે જોડાવવું હોય, જે પોતાને સમય આપી શકતા હોય અથવા જેના જેમાં જે કેપેબિલિટી અથવા ટેલેન્ટ હોય પોતાના ગુણ પ્રમાણે, કે નહીં એવી રીતે કે ભાઈ કોઈ ટેકનોલોજીમાં એક્સપર્ટ હોય, કોકને માની લો આમ ટીચર બનવાનું હોય તો ટીચર બી બની શકે છે, કોકને બેકએન્ડ તરીકે કામ હોય તો એ કરી શકે છે, જેમ કે આ સ્લાઇડ બ્લાઇડ બધું બનાવવું, ફોટો બધા કરવા, ઇંગ્લિશમાંથી ગુજરાતીમાં રૂપાંતર કરવું, લેવલ 2 નું બી આપણે સ્લાઇડ્સ ને બધું બનાવવાનું હોય છે, બધું ઘણું બધું બેકમાં કામ હોય છે. તો ઇવન બેક ઓફિસ તરીકે આપણે ઘણા લોકો એવા વોલ્યુન્ટિયર લોકો એમાં જોડાય છે. તો જેને વોલ્યુન્ટિયરિંગ સેવા બી આપવી હોય આપ ગ્રુપમાં મેસેજ નાખી શકો છો. ગ્રુપમાં તો સોરી આપ નહીં નાખી શકો, મને વોટ્સઅપ મેસેજ કરી દેજો તો એ પ્રમાણે જે રિસ્પેક્ટિવ પર્સન હોય છે, જે આપની સેવા લેવલ હશે એ પ્રમાણે હું તમને ફોરવર્ડ કરી દઈશ અને એમનો મેસેજ આપી દઈશ અને એ લોકો પણ તમને કોન્ટેક્ટ કરી લેશે અથવા આપ બી એને કોન્ટેક્ટ કરી શકો છો. તો એ પણ આપ સર્વેમાં લાભ લઈ શકો છો. કારણ કે ડેફિનેટલી આ તો આપણે કહીને કે ભાઈ એક સેવાનું કામ છે, આપણે નિષ્કામ કર્મયોગ છે, તો જેટલું થઈ શકે ઓર વધારે સારું. અને લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ કે ભાઈ હું બધા પાસેથી એક એક્સપેક્ટેશન કરીશ. આપે સૌએ જે 18 દિવસનો આ કોર્સ કમ્પ્લીટ કર્યો, હું એમ એક્સપેક્ટેશન એમ ગુરુ તરીકે તો નહીં કહું પણ જસ્ટ એક નાનકડી દરખાસ્ત કરીશ અથવા અરજી મૂકીશ આપ સૌની સામે કે પ્લીઝ આપ જે 20મો જે બેચ શરૂ થયો છે એનો જેટલો પ્રચાર થઈ શકો આપ પોતાના હિસાબે પ્રચાર કરો. આપ બધા ગ્રુપમાં મેસેજ નાખી શકો છો, પોતાનો ફોટો જે બધા ગ્રુપમાંથી આવે છે એ ફોટો આપણે ફોરવર્ડ કરી શકો છો. આટલું પોતાનું કોઈ એવું વ્યક્તિત્વ હોય કે પોતાનું કોઈ મંતવ્ય હોય એ બી આપ જણાવી શકો છો, લોકોને પ્રેરિત કરી શકો છો કે જે આપના થોડા ઘણા માનવામાં આવતા હોય કે ભાઈ આ લોકો માની જાય એવા બધા છે અને જે ભગવાન પ્રતિ લોકોને બી ભક્તિની બધું હોય. જો ન હોય તો નહીં, કારણ કે આપણે ગયા શ્લોકમાં જોઈએ કે એ લોકોને આપણે જણાવવું નથી. તો ડેફિનેટલી આ મારી રિક્વેસ્ટ છે કે હવે આપ પ્લીઝ જેટલો થાય એટલો પ્રચાર કરજો. એટલીસ્ટ એક વ્યક્તિ 100 જણને મેસેજ મોકલજો અથવા તો 10 ગ્રુપમાં મોકલજો અને ટ્રાય થાય તો એટલીસ્ટ 2 થી 5 વ્યક્તિને જોડાવા માટે વિનંતી કરજો. આમાં આપણો કોઈ સ્વાર્થ નથી, આપણે જેટલું થાય એટલી આ મુવમેન્ટને આપણે ફેલાવી છે. કારણ કે નમન ઈસાદાસ પ્રભુજીની જે ટાર્ગેટ છે કે 5 લાખથી ઉપર થઈ ગયા છે, એમનો શોર્ટ સમયમાં 10 લાખ પહોંચવાનો ટાર્ગેટ છે કે આપણે 10 લાખ ભક્તોને આપણે આ બધી સેવા આપણે આપી શકીએ એવી રીતે. તો જેટલું આપણે એમાં યોગદાન આપી શકીએ એ રીતે આપી શકીએ. તો આપ સૌને વિનંતી કરું છું કે પ્લીઝ આપ જેટલી થાય એટલો પ્રચાર કરજો. તો આ એક છેલ્લી વિનંતી હતી. તો આ રીતે આપણે ડેફિનેટલી આ સારા કાર્યમાં આપણે સરસ રીતે જોડાઈ શકીએ છીએ. અને પ્રચાર કરશો તો ઇનડાયરેક્ટલી પણ આ કેટેગરીમાં આપણે આવી શકીએ છીએ કે આ જે રહસ્ય બધાને બતાવે છે આપણે પણ એવા ભક્ત બની શકીએ અને ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે એનાથી વધારે પ્રિય ભક્ત આપણે નથી બનવાના. તો આપણે ઇનડાયરેક્ટલી આપણે કહી શકીએ કે આપણે બી પ્રચાર કર્યો કહેવાય. હવે 70મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. હવે આનાથી વધારે આપણને સરસ શું મળવાનું? આ બધા ભક્તો અત્યારે સરસ રીતે આપ સાંભળો છો, 18 દિવસ આપણે સાંભળ્યું, તો આપની પણ આપણું બુદ્ધિથી આપ મારી પૂજા કરી ગયો છો. દેટ મીન્સ આપ બૌદ્ધિક સ્તરથી હવે આધ્યાત્મિક સ્તર સુધી બી પહોંચી ગયા છો ઓલરેડી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? અને હું જાહેર કરું છું. એટલે ભગવાન શ્રી કૃષ્ણનું તમને લેખિત સર્ટિફિકેટ મળી ગયું. બોલો હવે આનાથી વધારે મોટું સર્ટિફિકેટ આપણે શું જોવે? આ તો આપણે જે ઇસ્કોન વાળા સર્ટિફિકેટ આપશે એ ખાલી આપણે સિમ્બોલિક છે, પણ અહીંયા તો ભગવાન શ્રી કૃષ્ણ તમને સર્ટિફિકેટ આપી દીધું. તો હું જાહેર કરું છું કે જે માણસો સાંભળે છે, સંવાદનું અધ્યયન કરે છે, એ મારી ભક્તિપૂર્વક પૂજા કરે છે. હવે 71મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દેશ રહિત થઈને સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે. મેં જેમ કીધું ને એક શ્લોક આવશે જેમાં બધા પાપમાંથી આપ મુક્ત થઈ જશો અને એવા શુભ લોકોને પ્રાપ્ત થાય છે કે જ્યાં પુણ્ય આત્માઓ નિવાસ કરે છે. એટલીસ્ટ આપ સૌ માટે દેવલોક અથવા સ્વર્ગલોક કન્ફર્મ થઈ ગયું એના જેમ સમજવાનું. હવે આપણે આગળ ઓર પ્રયાસ કરવાનો છે કે જેથી કરી આપણને મુક્તિ અને મોક્ષ મળી શકે. આ શ્લોક પ્રમાણે આપણે હવે 73મા શ્લોકમાં અર્જુન કહે છે, આ બધું સાંભળ્યા પછી અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો દૂર થઈ ગયો છે. બધાને મ્યુટ કરી દઉં છું. આપ સૌ બધા પોતપોતાને મ્યુટ કરી દેજો જેથી ડિસ્ટર્બન્સ ન થાય. બસ હવે 2-3 મિનિટ જ છે આપણે.
હા, આમાં મારો મોહ દૂર થઈ ગયો છે આપની કૃપાથી અને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. હવે હું સંશય રહિત દ્રઢ છું અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. કરીશે વચનમ તવ. એટલે કે આ રીતે અર્જુન શરણાગતિ રહે છે. હવે આનાથી મોટું મોટિવેશનલ સ્પીચ આખી દુનિયામાં મેં નથી જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ જે ચાહતા હતા એ પ્રમાણે પોતે મોટિવેશનલ સ્પીચ આપ્યું અને એનો જે શિષ્ય છે શરણાગતિ પેલા સ્વીકારી અને અંતમાં પછી કહે છે કે હવે જેમ આપ કીધું એ બધું માન્ય રાખું છું, બધું સાચું છે, બધું છે અને હવે જેમ તમે કીધું એ રીતે પ્રમાણે હું કરીશ. This is the best motivational speech I would say. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હવે 74 થી 76 શ્લોકમાં ભગવાન શ્રી 12મો અધ્યાય પ્લીઝ મોકલજો. ઓકે, ઠીક છે. 12મો અધ્યાયનું કદાચ છે ને રેકોર્ડિંગ રહી ગયું તો કદાચ મારે કહ્યું એટલા માટે નથી કહ્યું. એનીવે જોઈ લેશું. હવે સંજય બોલે છે. સંજય 74મી 76મા શ્લોકમાં જ્યાં લાઈવ ટેલિકાસ્ટ દઈ રહ્યો હતો ધૃતરાષ્ટ્રને ઈ કે છે, સંજય કહ્યું, આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરમાં રોમાંચ થઈ રહ્યો છે. તો ડેફિનેટલી હવે સંજય અહીંયા એઝ અ વિટનેસ તરીકે હસ્તાક્ષર મૂકે છે. આ જે આપણે જેમ એગ્રીમેન્ટ હોય ને, બે પાર્ટી વચ્ચે એગ્રીમેન્ટ થાય, બંને પાર્ટીઓ સાઇન કરે તો લેફ્ટ હેન્ડ સાઈડમાં એઝ અ વિટનેસ તરીકે સાઇન થાય. તો એ રીતે સંજય અહીંયા હસ્તાક્ષર મૂકે છે પોતાના કે આ પ્રમાણે મેં કૃષ્ણ અને અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો અને આ પોતાની ઇફેક્ટ બી કહે છે કે સાંભળીને મારા શરીરમાં રોમાંચ ઉભો થઈ ગયો. પછી કહે છે કે ભાઈ એ જેમ કે વિટનેસ હોય તો ખાલી નામ અને સિગ્નેચર કરવાથી ન ચાલે. એને સાથે સાથે કોનો સન ઓફ અથવા વાઇફ ઓફ લખવું પડે, પોતાનું એડ્રેસ આપવું પડે, પોતાનું એજ આપવી પડે, પોતાનું ઓક્યુપેશન આપવું પડે, બધી ડિટેલ આપવી પડે. આ રીતે સંજય એવી પાકી ડિટેલ આપે છે કે જે વ્યાસદેવની કૃપાથી, એટલે કે વ્યાસદેવીએ જેમને દિવ્ય ચક્ષુ આપ્યા હતા એના પ્રતાપે મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. એટલે કે વિટનેસ પૂરેપૂરું લખીને કહે છે કે હા, મને આવા ચક્ષુ પ્રદાન થયા હતા અને એ ચક્ષુ પ્રદાન દ્વારા મેં ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી નીકળેલો, આપણે જેમ સ્ટાર્ટિંગમાં ગીતા ભગવદ ગીતા આપણે શું કીધું હતું કે ભગવાનના મુખેથી નીકળેલું ગીત, એટલે કે ભગવાનના મુખેથી નીકળેલું ગીત સંવાદ રૂપે કોની સાથે, તો કે અર્જુનના રૂપ સાથે. એ રીતે એટલે કે સંજય પૂરું લખીને આપે છે કે આ રીતે મેં આ સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત તથા પવિત્ર સંવાદને વારંવાર સ્મરણ કરું છું ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. આ રીતે એના રોમાંચિત બી થઈ ગયો અને હર્ષ વિભોર બી થઈ ગયો. અને હવે લાસ્ટમાં પોતાનું કન્ક્લુડિંગ સ્ટેટમેન્ટ આપે છે. એ જોઈએ 78મા શ્લોકમાં, જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધર અર્જુન છે ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે છે. હવે એવો મારો મત છે. એટલે કે ઇનડાયરેક્ટલી એને અહીંયા ધૃતરાષ્ટ્રને આપી દીધું કે ભાઈ નિશ્ચિત પાંડવોની છે. ધૃતરાષ્ટ્ર, પાંડવ, કૌરવ લોકો ગયા કામથી, એ લોકોનો નાશ પાક્કો જ છે. આ રીતે પોતે કહી બી દીધું ધૃતરાષ્ટ્રને. તેમ છતાં બી સમજતો નથી અને યુદ્ધ થાય છે અને પરિણામ આપણે સૌ જાણીએ છીએ. તો આ રીતે આપણો અહીંયા 18 દિવસનો યજ્ઞ સંપૂર્ણ થાય છે. શ્રીમદ ભગવદ ગીતાના 18 અધ્યાય કમ્પ્લીટ કર્યા આપણે. ઓમ તત્સત. શ્રી કૃષ્ણ અર્પણ. ભગવાન શ્રી કૃષ્ણ આપણે ધન્યવાદ કે આપણે મને જ્ઞાન આપ્યું, વાંચા આપી શકાય. ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપ સૌને બી ખૂબ ખૂબ ધન્યવાદ. આપ મારી સાથે જોડાયેલા રહ્યા 18 દિવસ અને આપ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન કે આપણે 18 દિવસનું યજ્ઞ સંપૂર્ણ કર્યું. અને સાથે અભિનંદન દીપ્તિ માતાજી, રાજેન્દ્ર પ્રભુજીને અને બંકિમ પ્રભુજી કે શ્લોકા પઠન અને અનુવાદન વાંચનમાં મને ખૂબ ખૂબ મદદ કરી. અને એની સાથે સાથે ધન્યવાદ આપણે રાજેન્દ્ર પ્રભુજી અને મહેશ પ્રભુજીને કે ભાઈ લગભગ 3જી થી 4થી વારી લોકો એઝ અ રિપીટર તરીકે જોઈન થયા છે. કારણ કે જેમ જેમ વધારે રિપીટર થાય મારો જુસ્સો બી વધે છે, મને પ્રેરણા બી મળે છે અને મારો કોન્ફિડન્સ અથવા આત્મવિશ્વાસ બહુ દ્રઢ થાય છે કે ના, મારી સાથે કોઈ છે, ક્યાંય બી હું પાછો પડીશ તો એ લોકો મને સંભાળી લેશે. તો ડેફિનેટલી એના માટે કોઈ પણ રીતે જો હું ક્યાંક પાછો પડ્યો હોય, કોઈ પાછળ ખૂણો ઉતરો હોય કે સમજાવી ન શક્યો તો એના માટે હું માફી ચાહું છું. અને કોઈ આપણા પ્રશ્નોને જો આપણો સંતોષકારક જવાબ ન આપી શક્યો હોય તો એના માટે બી માફી ચાહું છું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. બહુ આનંદ થયો. આ રિપીટમાં બી બહુ મજા આવી. આમ તો આપણે પરીક્ષામાં નપાસ થયા હોય તો લોકો ધુતકારે છે કે રિપીટર, પણ આમાં રિપીટ કરવામાં બહુ મજા આવી. આ રિપીટર થવામાં મજા આવી. અને 6ઠી ડિસેમ્બરનો એમાં બી હું જોઈન્ટ થઈ જઈશ અને અનુવાદન લઈશ.
ખૂબ ધન્યવાદ સર. કોશિશ બી કરીશ કે 18 માંથી એટલીસ્ટ 8 અધ્યાયના શ્લોકા રીડિંગ હું લઉં છું. ખૂબ ખૂબ ધન્યવાદ. કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. ખૂબ આભાર આપનો કેતન પ્રભુજી અને ઇસ્કોનનો કે આટલું સરસ પ્લેટફોર્મ આપ્યું અમને. એક ભક્તિ ભાવે ભક્તિ માર્ગ પર લઈ જવા માટેનું એક પ્લેટફોર્મ મળ્યું છે અને આશા રાખીએ છીએ કે અમે આના દ્વારા ભક્તિ માર્ગે આગળ પ્રયાણ કરી શકીશું. ડેફિનેટલી પ્લીઝ. અને લેવલ 2 માં પક્કા જોડાઈ જાઓ. અને રવિવારે આપણે શ્રદ્ધાવાનું ફંક્શન હોય છે, એટલે જે આપણે લેવલ 2 માં બધા જોડાઈ જશે, ઓટોમેટિકલી શ્રદ્ધાવાન ફોર્મમાં એ બધું ડિફોલ્ટ ફોર્મ તરીકે ભરાઈ જશે. તો એ સેરેમનીમાં ડેફિનેટલી આપ સૌનું નામ લેવા જશે, એ પણ ઓનલાઈન હોય છે. જેમાં જ્યારે આપણે નમની સદાસ પ્રભુજી આવ્યા હતા, કહેતા હતા કે રવિવારનું એનાઉન્સમેન્ટ નહીં છે, તો યાદ છે એનાઉન્સમેન્ટ કે ભાઈ આપણે ત્યારે શ્રદ્ધાવનની ફોર્મની જેણે ભર્યું હશે બધાનું સેલિબ્રેશન આપણે કરશું અને બધાનું નામ લઈને આપણે બધાને આપણે નામાંકિત કરશું. ભગવદ ગીતાનો આ કોર્સ કર્યા પછી હવે એવું લાગે છે કે નામમાં કશું રહ્યું નથી. એક જ નામ છે, પરમાત્મા શ્રી કૃષ્ણ. એ વાત તો બરાબર લેવાથી ભવ તરી શકે એવું લાગે છે. ધન્યવાદ પ્રભુજી, ફરી એકવાર મોકા આપવા બદલ અને ફરીથી જોઈન કરીશું. હા શ્યોર. ધન્યવાદ માતાજી. આ બધાનો સહકાર્ય તો મને બહુ ગમે છે. કોઈ પ્રશ્ન સાથે? મહેશ પ્રભુજી, કોઈ પ્રશ્ન આપનો? ના પ્રભુજી, પ્રશ્ન નથી, પણ એક સવાલ હતો કે કૃષ્ણ ભગવાને અર્જુનને એમ કહ્યું કે તું ગીતાનું જ્ઞાન યોગ્ય વ્યક્તિને આપજે અને જે મેળવવા માટે યોગ્ય હોય એવી વ્યક્તિને આ જ્ઞાન આપજે, બાકીના ના આપીશ. પણ પહેલેથી કેવી રીતે ખબર પડે કે આ યોગ્ય વ્યક્તિ છે કે નથી? જેમ કે આપણા ગ્રુપમાં જોડાવા માટે આપણે ઘણાને મેસેજ મોકલીએ છીએ, પણ ઘણા જોડાય છે, ઘણા નથી જોડાતા. હવે જે જોડાનારા છે એ પણ યોગ્ય છે કે કેમ, એમ કેમ ખબર પડે આપણને? એમાં છે ને, જો આપણે અનાયાસે આપણે વગર જાણ્યા વગર આપણે મેસેજ મોકલીએ તો એમાં આપણો કોઈ દોસ્ત તો છે નહીં. અને પણ જો આપણને ક્યારે ખબર હોય કે ના ભાઈ આ માણસ તો ભગવાન મને એમાં માનતો નથી, આ માણસ નાસ્તિક છે, તો ડેફિનેટલી આપણે ઇન્ટેન્શનલી એને નહીં મોકલવાનો એવી રીતે. અને અનાયાસે વયો જાય તો બી ઠીક છે, ઓકે, એમાં કોઈ દોષ નથી. કારણ કે ખાલી મેસેજ મોકલવું એટલે જ્ઞાન મેળવવું તો છે નહીં. હવે એની મરજી, એને જોઈન કરવું હશે તો થશે, તો પછી એનો સવાલ આવે એવી રીતે. પણ ડેફિનેટલી આજે જેમ કે માની લો તમે ગુરુ બની ગયા, તમે અત્યારે કોર્સ લેતા હોય, તમને કોઈ માણસ આવે કે જે નથી માનતો હોય, તો તમારે એને નહીં આપવાનું એ જ્ઞાન એવી રીતે. ધન્યવાદ પ્રભુ. આપણે આમાં શીખી ગયા કે તમોગુણી, રજોગુણી અને સત્વગુણીને ઓળખી શકાય છે, કે જે અમુક પાર્ટ જે છે આઈડેન્ટિફિકેશન માટે આપણે જોયા, તો એના પરથી બી ખ્યાલ આવી શકે છે કે એ માણસ સુપાત્ર છે કે કુપાત્ર છે. હા, કરી શકીએ. જો આપણે જો ક્લોઝ હોય તો ડેફિનેટલી આપણને થોડું ઘણું ખબર પડી જ જાય. હા, કારણ કે જે આપણે હમણાં છેલ્લા અધ્યાયમાં શીખ્યા, કર્મથી અને એના ધર્મથી અને એના કાર્યથી આપણને આઈડેન્ટિફિકેશન કરી શકીએ છીએ કે એ કયા ગ્રુપમાં આવે, એ સતોગુણમાં આવે, રજોગુણમાં આવે કે તમોગુણમાં આવે. તો સતોગુણ ધર્મ અથવા સતોગુણના જે પેરામીટર્સ હોય એને આપણે આપીએ, અથવા એ વ્યક્તિને આપણે જ્ઞાન કે દાન કે જે કંઈ બી આપવું હોય આપીએ, તો એ વ્યર્થ ગણાય છે. પ્રભુ, એ તો વ્યક્તિગત થયું પ્રભુ, પણ જયારે આપણે ગ્રુપમાં સંદેશો મોકલીએ, ગ્રુપમાં કેટલા બધા મેમ્બર હોય, જેમાં બધાને આપણે ઓળખતા પણ ન હોય. હા, ગ્રુપમાં તો હવે એવું છે ને કે આપણે આપણું સ્વધર્મ બનાવવાનું. યસ.
ગુરુનાથ પ્રભુજી આપનું કઈ કેવું? ગુરુનાથ પ્રભુજી આપણે વોલેન્ટિયરિંગ ટીમમાં બી છે, આપનું કઈ મંતવ્ય? હરે કૃષ્ણ પ્રભુજી. આપણે આપણું કર્મ કરવાનું છે પ્રભુજી. ફળની આશા આપણે રાખવી ના જોઈએ, હું તો એવું માનું છું. અને હું આ છેલ્લા લગભગ 9 મહિનાથી કરું છું પ્રભુજી. લગભગ મારી અંદર 100 વોલેન્ટિયર એટલે ડિવોટીસ છે. 20માં છે 50 અને 50 ગુજરાતીના છે. બરાબર, ખૂબ સરસ. સરસ પ્રભુજી, મારું એવું માનવું છે કે ભક્તિ એવી વસ્તુ છે કે જે ગમે ત્યારે ઉદ્ભવી શકે છે. સિમ્પલ એક્ઝામ્પલ આપીએ તો વાલીઓ લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ બની ગયા, એવું કોઈની સાથે પણ શક્ય છે. એટલે મારું તો એવું માનવું છે કે આપણે એટલા તુચ્છ પ્રાણી છીએ કે આપણે કોઈનું મૂલ્યાંકન કરવું ના જોઈએ. યથાશક્તિ આપણે ભક્તિ માર્ગે કોઈકને લાવવાની કોશિશ જરૂર કરવી જોઈએ. પછી એમના પર છોડી દેવું જોઈએ કે એમણે કેટલું આગળ વધવું છે, ઉપર જવું છે કે નીચે જવું છે, એ તો ઇન્ડિવિજ્યુઅલ પર આધાર રાખે છે. પણ મારું દ્રઢપણે માનવું છે કે જ્યારે કોઈ પણ પહેલી વખત ગીતાનું અધ્યયન કરશે તો ડેફિનેટલી એની અંદર ભક્તિભાવ જાગશે અને આગળ જવાની કોશિશ જરૂર કરશે. ધન્યવાદ બંકિમ પ્રભુજી, આપની વાત એકદમ સાચી છે કે ભક્તિ જે છે એકદમ સ્પોન્ટેનિયસ છે, અંદરથી જાગૃત થાય છે. અને એ વાત તમારી બરાબર છે કે આપણે કોઈના કોઈ મૂલ્યાંકન કરવા વાળા નથી, પણ જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે કીધું, આપણને જો સામેથી પહેલેથી ખબર હોય તો એવા લોકોને આપણે એટલીસ્ટ થોડું ઘણું અડગો રહીએ કે સામેથી ચાલીને જ્ઞાન દેવાનું આપણે પ્રોત્સાહિત ન કરીએ આપણે, બસ. બાકી તમારી વાત બરાબર છે. ધન્યવાદ પ્રભુજી. ચાલો, બીજા કોઈનું કઈ મંતવ્ય, કઈ શેરિંગ? હાર્દિક પ્રભુજી, આપનું કઈ? ડોક્ટર સાહેબ, ડોક્ટર દુષ્યંત પ્રભુજી? નહીં સાહેબ. ધન્યવાદ પ્રભુ. ચાલો, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ સર્વેને. ફરી પાછા મળશું. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. થેન્ક યુ.